हरे कृष्णा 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 हरे हरे, हरे राम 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 हरे हरे। हरे कृष्ण प्रभु, તમારો હેન્ડ રેસ છે જિગ્નેશ દરબારજી. પોસ્ટ પોસ્ટ આપજો બનાવો. પ્રભુ, તો બેકગ્રાઉન્ડ જોઈએ. યસ, ચલો ડન. ઓકે, ઓલ સેટ. તો સ્વાગત છે તમારું બધાનું ઇસ્કોન મેંગલુરુ શ્રી શ્રી રાધા ગોવિંદ ટેમ્પલ નંતુર તરફથી. આજે આપણે મળી રહ્યા છીએ લેવલ 2 અધ્યાય 13મો અને વિભાગ પહેલાની ચર્ચાઓ કરવા માટે. આજ સુધી આપણે 12 અધ્યાય લેવલ 2 ના ભણી ચૂક્યા છીએ, ચર્ચાઓ કરી ચૂક્યા છીએ. આજે આપણે 13મો અને આપણે 2 વિભાગ ભગવદ ગીતાના પૂર્ણ કરી ચૂક્યા છીએ, બરાબર ને? કર્મયોગ અને ભક્તિ યોગ. આજે આપણે એન્ટર થવાના છીએ એ જ્ઞાન યોગમાં એન્ટર થવાના છીએ. શરૂઆત કરતા પહેલા ભગવાન શ્રી શ્રી રાધા ગોવિંદજીને યાદ કરી લઈએ, સરસ મજાના દર્શન કરી લઈએ. સ્લાઇડ વિઝિબલ છે ને પ્રભુ? હા પ્રભુ. થેન્ક યુ. શ્રી શ્રી રાધા ગોવિંદ ભગવાન કી જય, શ્રી પ્રભુપાદ કી જય. મંગલાચરણથી શરૂઆત કરીશું. ઓમ અજ્ઞાનતિમિરાન્ધસ્ય જ્ઞાનાજન શલાકયા ચક્ષુરુન્મિલિतं येन तस्मै श्री गुरुवे नमः. श्री चैतन्य मनोभीष्टं स्थापितं येन भूतले स्वयं रूप कदा मह्यं ददाति स्वपदान्तिकं. वन्देऽहं श्रीगुरुं श्रीयुतापदकमलं श्रीगुरुन् वैष्णवांश्च श्रीरूपं साग्रजातं सगण रघुनाथान्वितं तं सजीवं साद्वैतं सावधूतं परिजनसहितं कृष्ण चैतन्य देवं श्री राधा कृष्ण पादान सहगण ललिता श्री विशाखान्वितांश्च. हे कृष्णा करुणा सिंधु दीनबंधु जगतपते गोपेश गोपिका कांत राधा कांत नमस्तुते. तप्त कांचन गौरांगे श्री राधे वृंदावनेश्वरी वृषभानुसुते देवी प्रणमामि हरिप्रिये. वाञ्छाकल्पतरुभ्यश्च कृपा सिन्धुभ्य एव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः. नमो विष्णुपादाय कृष्णपृष्ठाय भूतले श्रीमते भक्ति वेदांत स्वामिनिति नामिने. नमस्ते सरस्वती देवे गौरवाणी प्रचारिणे निर्विशेष शून्यवादी पाश्चात्य देश तारिणे. जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्त वृंद. हरे कृष्णा कृष्ण कृष्णा हरे हरे, हरे राम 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 हरे हरे. हरे कृष्णा हरे कृष्ण हरे कृष्ण हरे हरे कृष्ण कृष्ण હરે કૃષ્ણ હરે કૃષ્ણ હરે કૃષ્ણ. સ્વાગત છે તમારું બધાનું અને શરૂઆત કરશું 13મા અધ્યાયની. પ્રકૃતિ, પુરુષ અને ચેતના અથવા તો ક્ષેત્રજ્ઞ વિભાગ યોગ. બીજા બધા ચેપ્ટર કરતા આ ચેપ્ટર થોડુંક અલગ છે. તમને બધાને ખબર છે, સમજવામાં થોડી મુશ્કેલી પડતી હોય છે. મોટા ભાગના પહેલી વખત જયારે ભગવદ ગીતા વાંચતા હોય ને ક્ષેત્રજ્ઞ વિભાગ યોગ વાંચે એટલે સુઈ જાય, સરસ નીંદર આવી જાય. થોડું વાંચે, 2-4 શ્લોક વાંચે શરૂઆતના એટલે ઊંઘ આવી જાય. સમજવું બહુ કઠિન છે. શું કામ કઠિન છે એનો જવાબ ભગવાન સ્વયં અધ્યાયની અંદર જ આપી દે છે, ત્યારે આપણે ચર્ચા કરીશું. તો 12મા અધ્યાયમાં આપણે જોયું, 12મા અધ્યાયના મુખ્ય 3 વિભાગો આપણે ભણ્યા, જેમાં ભગવાન આપણને સમજાવે છે કે સાકાર કે નિરાકાર. અર્જુન ભગવાનને જ પૂછી લે છે, પૂછવું ને બીજા કોઈને શું કામ પૂછવું, ડાયરેક્ટ હાઈએસ્ટ ઓથોરિટીને પૂછી લે. ભગવાન તમે જ કહી દો ને, સાકાર કે નિરાકાર. અમે તો ભાઈ દ્વિભૂત શ્યામ સુંદર મુરલી મનોહર ની સેવા કરીએ છીએ, પૂજા અર્ચના કરીએ છીએ, તો આ બરાબર છે કે પછી ઓલા નિરાકાર બ્રહ્મ વાળા હિમાલયની ગુફામાં બેઠા છે? તમે કહી દો. ભગવાન સ્વયં કે છે ને સાકાર ની પૂજા છે શ્રેષ્ઠ છે, મારા મતે શ્રેષ્ઠ છે. આગળ ભગવાન પ્રગતિશીલ તબક્કાઓ સમજાવે ને ભગવાનની કરુણાનો ધોધ આપણા ઉપર
વહે છે. ભગવાન આપને કેટલો પ્રેમ કરે છે આપને 12મા અધ્યાયમાં ખબર પડે. ભગવાન કેટલા બધા ઓપ્શન આપે છે. અનન્ય ભક્તિ આપણે કહીએ ના થાય તો ભગવાન કે સાધના ભક્તિ કરી લે, ભગવાન એ પણ ના થાય. ભગવાન કે નિષ્કામ કર્મ કરી લે, ભગવાન એ ના થાય. તો સકામ કર્મ કરી લઈશ, ના ભગવાન એ નથી થતું. તો જ્ઞાન યોગમાં આગળ વધીશ, ના ભગવાન એ નહીં. તો ધ્યાનમાં કેટલા બધા ઓપ્શન આપે છે. બરાબર. ભગવાનને ગમે એમ કરીને આપણને લઈ જવા છે અહીંથી. જો કોઈ પણ ગવર્મેન્ટ હોય ને, દેશની ગવર્મેન્ટ, એ ક્યારેય એવું ના છે કે એની પ્રજા છે ને એ જેલમાં હેરાન થાય. સેમ આમ તો ઉદાહરણ બંધ પણ ના બેસે, ગવર્મેન્ટ ને કૃષ્ણ સાથે સરખાવી પણ ના શકાય. પણ આપણી પાસે તો સરખાવવા માટે બીજું છે શું ભૌતિક જગતમાં? બરાબર. તો ભગવાન પણ ક્યારેય ઈચ્છતા નથી કે એમના બાળકો, એમના સંતાનો ક્યારે આ ભૌતિક જગતના જેલના સળિયાઓની વચ્ચે પીસાય. બરાબર ને? કારણ કે ભગવાને કીધું છે ને આ જગત કેવું છે? દુઃખાલયમ અને અશાશ્વતમ. બરાબર ને? ભગવાન સ્વયં ઈચ્છતા નથી કે આપણે ક્યારે, પણ આપણી ઈચ્છાના કારણે આપણે વારંવાર 84 લાખ યોનિઓમાં આપણે ફરીએ છીએ. અને ભગવાનને જે ગુણો પ્રિય છે એની આપણે ચર્ચા કરી હતી. અને આજે આપણે 13મા અધ્યાયના અલગ અલગ વિભાગો જોઈશું, જેમાં અર્જુનજીના 6 પ્રશ્ન પૂછવાથી અધ્યાયની શરૂઆત થાય છે અને ભગવાન એ બધા પ્રશ્નોના જવાબ આપે છે. તો ભગવદ ગીતાના મુખ્ય 3 વિભાગો તમને બધાને ખબર છે. લેવલ 1 માં પણ આપણે આ ચર્ચા થાય છે. 1 થી 6 અધ્યાય એ કર્મ દ્વારા ભગવાનની પૂજા કઈ રીતના કરવાની. ઘણા બધા એવું માને છે કે ભગવાન જે 3જા અધ્યાયમાં 5મા અધ્યાયમાં જે કર્મયોગ આપે છે ને, એ કર્મયોગ એટલે આપણે બધા સવારમાં જે ટિફિનના ડબલા લઈને રખડીએ છીએ ને સવારથી સાંજ સુધી, એ કર્મની વાત કરે છે. આપણને એવું છે કર્મ હિ પૂજા વાળો કન્સેપ્ટ ભગવાન સમજાવે છે. એ નથી. ભગવાન 3જા અધ્યાયમાં ક્લિયર કટ કહી દે છે, યજ્ઞ અર્થાત કર્મણો અન્યત્ર લોકોયમ કર્મ બંધન. કે યજ્ઞ અર્થાત, યજ્ઞ એટલે કોણ છે? સ્વયં શ્રી કૃષ્ણ. શ્રીમદ ભાગવતમ સ્કંદ 1 અધ્યાય 3 વાંચો તો એની અંદર ભગવાનનો 7મો અવતાર છે. ભગવાનનું નામ જ યજ્ઞ છે. બરાબર છે. તો યજ્ઞ અર્થાત એટલે યજ્ઞ માટે કરેલું કોઈ પણ કર્મ, એના સિવાયના બધા જ કર્મ, અન્યત્ર લોકોયમ કર્મ બંધન. બાકી ગમે એટલા કર્મ કરો શું થાય? કર્મ બંધન થાય. તો કર્મયોગના અધ્યાય એટલે એ કર્મ નથી જે આપણે સવારથી સાંજ સુધી કરીએ છીએ. જે ભૌતિક ઈચ્છાઓ પૂર્ણ કરવા માટે જે કર્મ કરીએ છીએ ને, એ કર્મની વાત છે જ નહીં. કે કર્મની વાતિકા રસ્તે માં ફલેશું કદાચન. મોટા મોટા મંચ ઉપરથી ઘણા બધા કહેવાતા વિદ્વાનો આ શ્લોકને કોટ કરતા હોય છે અને બીજાને કહેવાય કે મોટિવેટ કરતા હોય કે ભગવાને પણ કીધું છે કર્મણ્ય વાધિકાર રસ્તે માં ફલેશું કદાચન, તમારે કર્મ કરવું જોઈએ, ફળની આશા ના રાખવી જોઈએ. પણ કર્મ કયું કરવાનું એ તો ક્લિયર કરો. કર્મ એટલે શું? સવારથી સાંજ સુધી આ મજૂરી કરીએ છીએ એને તમે કર્મ માનો છો? નહીં, કર્મ નથી. એ બાંધે છે આપણને. કર્મ એટલે શું? યજ્ઞ અર્થાત. તો પેલા જે 6 અધ્યાય હતા ને કર્મયોગના હતા, એનો અર્થ એ થયો કે કર્મ દ્વારા કૃષ્ણની કઈ રીતના સેવા કરી શકાય છે. વચ્ચેના જે 6 અધ્યાય પ્યોર ડિવોશનલ સર્વિસ, ભક્તિ. બરાબર. અને છેલ્લા 13 થી 18 અધ્યાય છે એ જ્ઞાન યોગના આવે છે. હવે આ પ્રશ્ન ભક્તિ શાસ્ત્રીમાં પણ જે લોકો પાર્ટિસિપન્ટ છે એને ખ્યાલ હશે, આ પ્રશ્ન ત્યાં પણ હતો કે ભક્તિની પરાકાષ્ઠા, ભક્તિ છે એ ભગવદ ગીતાની પરાકાષ્ઠા છે, ભગવદ ગીતાનો સાર છે. તો છેલ્લે જ્ઞાન યોગને શું કામ મૂકેલો છે? આમ તો 12મો અધ્યાય ભણી લીધો, ખબર તો પડી ગઈ કે ભાઈ ભક્તિ કરવાની છે. તો હવે જ્ઞાન યોગ જાણીને કામ શું છે ભાઈ? છેલ્લા 6 અધ્યાય જાણીને શું કામ છે? તમારા બધા માટે પ્રશ્ન છે. બોલો, છેલ્લે શું કામ જ્ઞાન યોગ આપેલું છે? વાય? વિચારો વિચારો. બોલો, જેવું આવડે એવું બોલો. પ્રભુજી તમે આમાં સેન્ડવિચ નું એક્ઝામ્પલ આપો છો. એ તો ભક્તિ શું કામ વચ્ચે મૂકી દીધી છે એ એના માટે છે. હું તમને એમ કહું જ્ઞાન યોગ નું હવે શું જરૂર? ભક્તિ તો જાણી લીધી. આખી ભગવદ ગીતાનો સાર શું છે? સર્વ ધર્માન પરિત્યાજ્ય મામ એકમ શરણમ વ્રજ. આજ છે ને ભગવદ ગીતાનો સાર. ભગવાનને શરણે જવું. શરણે જવું એટલે શું? ભક્તિ કરવી. એ જે કહે છે એ કરવું. તો એ તો ભક્તિ યોગ તો પૂરો થઈ ગયો. તો હવે જ્ઞાન યોગ ની શું જરૂર છે? એ ભક્તિ કેવી રીતે કરવી એ બતાવે. ભક્તિ કેવી રીતના કરવી એ તો બતાવી દીધું ને. સાધના ભક્તિ થી આપણને ભગવાને 12મા અધ્યાયમાં. હરે કૃષ્ણ પ્રભુજી, અર્જુન ને પાછો એક્ટિવ કરવા માટે કીધું જ્ઞાન યોગ.
એટલે પાછું એને ઓકે, જવાબ સાચો છે. ભક્તિમાં ટકી રહેવા માટે કે આપણે કોઈ અરે ગુણોને માયાને વશ ના થઈ જઈએ આપણે એ ત્રણ ગુણ. હા, હિરલબેન બરાબર છે. હિરલ માતાજી. જિજ્ઞેશ દરબારજી, તમારે કઈ પ્રકાશ પાડવો છે? હરે કૃષ્ણ શોભા પ્રભુજી. માતાજી. હા, બોલો બોલો. તો બે રીતે આપણે કાઉન્ટ કરી શકીએ કે ભક્તિ એક વખત આવડી ગયા પછી આપણને જે પ્રકૃતિના જે ગુણો છે એનાથી કેવી રીતે એફેક્ટ ના થવાનું એના માટે જ્ઞાનની જરૂર પડે. અને બીજું આપણે આગળના અધ્યાયમાં જોયું હતું કે 4 પ્રકારના સુકૃતિઓનો જે ભગવાનને શરણે જાય છે એમાં જે જ્ઞાની હોય છે એ ભગવાનને સૌથી વધારે પ્રિય હોય છે. કેમ તો કે એને જે ભૌતિક સંસર્ગ દોષો છે એનાથી એ અફેક્ટ જલ્દી નથી થતો અને એને ભૌતિક ફળોની ઈચ્છા પણ નથી હોતી. તો એ વધારે મતલબ અવિચળ ભાવે ભક્તિમાં રહી શકે. બરાબર છે. એક્ઝેક્ટલી. ખૂબ સરસ જવાબ છે. બીજા કોઈને કઈ ઉમેરવું છે કે હું આગળ વધું? હરે કૃષ્ણ પ્રભુજી પ્રભુજી બાપુ બોલો. બાપુ બોલો પેલા, પછી શોભા માતાજી પાસે આવું. બાપુ બોલો. હરે કૃષ્ણ પ્રભુજી. હા, બોલો. આપણે આ બધી જે ભક્તિ વિશે તો બધું જાણી લીધું, જે ક્ષેત્રમાં ભક્તિ થતી હતી એ જાણી, પણ એનું પૂરેપૂરું જ્ઞાન ના હોય તો એ નકામું છે એમ કે પ્રભુજી. ઓકે, બરાબર છે. અનિતાજી બોલો, શોભાજી બોલો. હરે કૃષ્ણ પ્રભુજી. હું એવું માનું છું કે જ્ઞાન વગરની ભક્તિ થી ભટકવાની શક્યતા રહે છે, કે આપણે બીજી જગ્યાએ ફાફા મારવાની આપણામાં થોડી આપણે જે ભૌતિક પ્રકૃતિના ગુણોના હિસાબે આપણે ભટકી શકીએ છીએ. બરાબર છે. શોભા માતાજી બોલો. પ્રભુજી બહુ કઈ ખબર નથી પડતી પણ સમજુ છે એવું બોલું છું. બોલો. આપણે તીર્થે કર્મ કરીએ અને પછી ભક્તિ કરીએ તો એ બેયને ટકાવવા માટે જ્ઞાન જરૂરી છે. એટલે એ બંને પૂરું થાય પછી જ્ઞાન નો ઉદય થાય છે. આપેલું છે. બરાબર છે. ઓકે, ખૂબ સરસ. જવાબ બધાના સાચા છે. હવે 12મા અધ્યાયમાં આપણે એક શ્લોક ભણી ગયા છે. 12મા અધ્યાયનો 7મો શ્લોક. તેસામ અહમ સમુદ્ધરતા મૃત્યુ સંસાર સાગરા. બરાબર. ભગવાન ત્યાં કહે છે કે હું આ મૃત્યુ સંસાર સાગર માંથી તેસામ અહમ હું બહાર કાઢીશ. ત્યાં ભગવાન પ્રોમિસ આપે છે કે આ મૃત્યુ સંસાર સાગર માંથી હું બહાર કાઢીશ. કઈ રીતના કાઢશે ભગવાન? કાઢશે કઈ રીતના? આવશે એટલે સીધા આપણે બેઠાઈશું, ખેંચી લે, હાલ ચલાવી જા. બરાબર. હાથ ઊંચો કરવો પડશે ને. બરાબર. ધારો કે ફ્લડ આવ્યું હોય, પૂર આવ્યું હોય, કોઈ વ્યક્તિને બચાવવું હોય, એ વ્યક્તિ આવી રીતના દબ પાડીને આમ બરાબર અંદર તણાતો હશે તો કઈ રીતના એને રેસ્ક્યુ કરી શકાશે? રેસ્ક્યુ કરવા માટે એને હાથ ઊંચો કરવો પડશે ને. ભાઈ મને બચાવો, હેલ્પ મી, હેલ્પ મી. બરાબર. તો હાથ ઊંચો કરવો એટલે શું? શરણાગતિ થવું. શરણાગતિ શેના દ્વારા થાય? આ શરીર દ્વારા. આ શરીર શું છે? સાધન છે. તો આ સાધન વિશેનું જે જ્ઞાન છે ને એ છેલ્લા 6 અધ્યાયમાં છે કે સાધન આ ક્યાં ફસાઈ ગયું છે ભૌતિક પ્રકૃતિના 3 ગુણોમાં. સાધનને કઈ રીતના દેવી આસુરી ગુણો સમજી અને દેવી ગુણમાં લઈ જવું છે. ક્ષેત્રજ્ઞ વિભાગ જાણી અને ક્ષેત્ર એટલે શરીર શું છે જાણવાનું છે. તો આ છેલ્લા જે 6 અધ્યાય જ્ઞાન યોગના છે. જ્ઞાન દ્વારા ભક્તિ કરવી એટલે એ પણ ભક્તિ યોગ જ છે. જેમ આપણે જોયું ને કર્મ દ્વારા, એમાં જ્ઞાન દ્વારા. એક સરસ મજાનું હું એક લેક્ચર સાંભળતો હતો. ભાઈ શિખા શું કામ રાખવામાં આવે? શિખા, આ બધા ભક્તો શિખા રાખતા હોય, શું કામ રાખવામાં આવે? આઈ થિંક નવ યોગેન્દ્ર મહારાજ નો લેક્ચર છે, પરમ પૂજ્ય નવયોગેન્દ્ર મહારાજ. એ કહેતા હતા કે શિખા શું કામ બધા ભક્તો રાખે? હવે કોઈ પૂરમાં તણાતું હોય તો કઈક બહાર દેખાવું તો જોઈએ ને, કે ભગવાન ખેંચીને પકડીને બહાર કાઢે. તો આ બધા ભક્તો શિખા રાખે ને, તણાતા હોય તો શિખા આમ છે ને બહાર તરતી હોય, વાળ બહાર તરે, બાકી બધું ડૂબી જાય પણ વાળ આમ ઉપર રહેતા હોય. ભગવાનને ખબર પડે છે કે અહીં કોક છે, શિખા પકડીને બહાર કાઢી લે, કાલ આવી જાય. ચાલ મહારાજ સમજાવતા હોય છે એટલા માટે. તો આખી ભગવદ ગીતામાં ભક્તિ સિવાય ખરેખર કાંઈ નથી. પેલા જે 6 અધ્યાય છે કર્મ દ્વારા કઈ રીતના ભક્તિ કરવી, વચ્ચે પ્યોર ડિવોશનલ સ્ટોરી છેલ્લા જે 6 અધ્યાય છે એ જ્ઞાન દ્વારા કઈ રીતના ભક્તિ કરવી. અને આ જ્ઞાન પ્રાપ્ત કરીશું ને તો આપણે માયામાંથી કઈ રીતના બહાર નીકળવું ને એ આપણને ખબર પડશે. માયા, કારણ કે માયા વિશે જાણતા જ નથી ને હજી તો.
સત્વરજતમ 14મો અધ્યાય ભણીશું ત્યારે ખબર પડશે કે માયા છે, બરાબર, ક્યાં આપણે ફસાઈ ગયા છીએ. આપણને એવું થાય કે હું તો બહુ મોટો દાનવીર છું, હું તો બહુ મોટો ધાર્મિક છું. ઘણા બધા સમાજમાં ફરતા હોય ને, પણ એને ખબર જ નથી કે ભાઈ તમે સત્વગુણમાં છો, પણ સત્વગુણ પણ બાંધે છે, એ પણ માયા છે. આપણને એવું લાગે છે હું તિલક કરીને ફરું છું, હું દાન કરું છું, પણ એ ખબર નથી કે ભગવાન કૃષ્ણ છે, પૂર્ણ પુરુષોત્તમ કૃષ્ણ છે, અને એની પ્રીત્યાર્થે મારે કરવાનું છે, નહીં કે હું કરું છું એ ભાવથી. ઘણા બધા સમાજમાં માણસો ફરે છે, ખૂબ સારા લાગે, બધું બરાબર, પણ અંદરનો ભાવ શું છે? તો કે હું કરું છું. કોઈ ખોટું કામ નથી કરતા, દારૂ, જુગાર, વ્યસન, સાત્વિક ખોરાક બધું પરફેક્ટ છે, પણ એક જ પ્રોબ્લેમ છે, શું? તો કે હું કરું છું. અન્નક્ષેત્રમાં હું દાન આપું છું, વૃદ્ધાશ્રમ હું ચલાવું છું, સત્વગુણમાં છે પણ ફસાઈ ગયા. તો આ જાણવાનું છે કે આ સાધન ક્યાં ફસાયેલું છે. એ છેલ્લા 6 અધ્યાય છે, બરાબર. ભગવાને કીધું હતું ને, જન્મ મરણમાંથી હું વ્યક્તિગત રીતે મુક્તિ આપીશ. કઈ રીતના? સાધનને પરફેક્ટ કરી અને ભગવાન મુક્તિ આપવાના છે, એટલા માટે છેલ્લે જ્ઞાન યોગ આપ્યું છે, બરાબર. અને માયાથી બચવા માટે જ્ઞાન યોગ આપેલું છે આપણને. તો પહેલા શ્લોકની અંદર અર્જુન ધડાધડ કરીને 6 પ્રશ્ન પૂછે છે. પ્રકૃતિમ પુરુષમ ચેવ ક્ષેત્રમ ક્ષેત્રજ્ઞમેવ ચ એતદ્વેદિતુમ ઇચ્છામિ જ્ઞાનમ ને ચ કેશવ. હે કેશવ, ભગવાનને અહીંયા કેશવ તરીકે સંબોધિત કરે છે. કેસી નામના દૈત્યના સહારક ભગવાન, તમને બધાને ખબર છે. અર્જુન એમ કે છે કે મારા મનમાં પણ આ એક શંકા નામનો દૈત્ય પ્રગટ થયો છે, ભગવાન વધ કરી નાખો ને. હે કૃષ્ણ, હું પ્રકૃતિ તથા પુરુષ, ક્ષેત્ર તથા ક્ષેત્રજ્ઞ એટલે કે ક્ષેત્રનો જ્ઞાતા તેમજ જ્ઞાન અને જ્ઞેય વિશે જાણવા ઈચ્છું છું. ભગવાન સ્ટ્રેટ ફોરવર્ડ હમણાં આન્સર આપવા માંડશે બીજા જ. તો ભગવાન અહીંયા પૂછે એની પહેલા તમારા બધા માટે એક પ્રશ્ન છે. તમે બધા લેવલ 1 કરીને આવ્યા છો. લેવલ 1 ની અંદર આ અધ્યાય સમજવા માટે શેનું ઉદાહરણ આપવામાં આવે છે? ક્ષેત્રજ્ઞને શેની સાથે સરખાવવામાં આવે છે? ખેતર સાથે ખેતર સાથે. ખેતર અને ખેતરના માલિક સાથે. ખેતર અને ખેતરનું માલિક. યસ. પાર્ટિસિપન્ટ તો 74 છે. કેટલા? પણ સાધના ચાર્ટ તો મને 60-62 ના મળે છે. તો બીજા 12-15 પાર્ટિસિપન્ટ એવા છે કે જેના સાધના ચાર્ટ મને મળતા નથી. તમને વિનંતી કરું છું, તમે સાધના ચાર્ટ રેગ્યુલર ભરો. હું તમને રેગ્યુલર રિમાઇન્ડર પણ આપું છું. થોડો સમય કાઢીને સાધના ચાર્ટ ભરો. અત્યારે મેક્સિમમ નંબર જોયા છે એટલે મેં કહી દીધું છે. ઓકે, તો અમારી જેવા હરે કૃષ્ણ. શું કહો છો? અમારી જેવા રિપીટર હોય ને. રિપીટરે સાધના ચાર્ટ નથી ભરવાનો એવું કોણે તમને કીધું છે? બધાએ ભરવાનો છે માતાજી. એવું છે? લેવલ 2 નો સાધના ચાર્ટ બધાએ ભરવાનો છે. તમે ક્લાસ એટેન્ડ કરો, તમારો સાધના ચાર્ટ ભરવાનો કમ્પલસરી છે. એવું છે? એ નહોતી ખબર. કઈ વાંધો નહીં, ભરી દેજો, હવેથી ભરી દેજો. મને ખબર પડે, મને તમારામાંથી પ્રેરણા મળે. હું સાધના ચાર્ટ રેગ્યુલર જોઉં ને તો મને એમ થાય કે આજુ મારે આટલી માળા નથી થતી જેટલા મધુસૂદન પ્રભુ કરે છે, અંકિત અધ્યારોજી કરે છે, બરાબર, બાપુ કરે છે, ઘણા બધા, અતુલા માતાજી છે, બધાની જે જપા ની ક્વોન્ટિટી હું જોઉં તો મને એમ થાય કે મારી આટલી ક્યારે થશે? 64, 85, 70 આવું તો મારે નથી થતી. મને પ્રેરણા મળે. પ્લીઝ તમે બધા સાધના ચાર્ટ મોકલો. તો ભગવાન જવાબ આપે છે કે હે કુંતી પુત્ર, આ શરીર છે ને એને ક્ષેત્ર કહેવાય છે, અને આ ક્ષેત્રને જાણનારો એને ક્ષેત્રજ્ઞ કહેવાય છે. શરીર છે એને ક્ષેત્ર. હવે આ 6 પ્રશ્ન, 6 ના જવાબ ભગવાન આપવાના છે. પ્રકૃતિ એટલે ભૌતિક પ્રકૃતિ, પુરુષ એટલે જે આનંદ માણનાર, ભોગતા, બરાબર, અને ક્ષેત્ર એટલે કે શરીર, ક્ષેત્રજ્ઞ. એમાં ક્ષેત્રજ્ઞમાં 2 આવે. આ તો તમને બધાને ક્લિયર હશે, હવે લેવલ 1 માં પણ ભણી ગયા. ક્ષેત્રને જાણનાર 2 વ્યક્તિ, એક તો આત્મા અને બીજું સ્વયં પરમાત્મા, બરાબર. અને જ્ઞાન એટલે શું? તો કે આ 2 ને જાણી લેવું એ જ્ઞાન છે. ને જ્ઞેય એટલે શું? તો કે અલ્ટિમેટલી ભગવાનના શરણે જવું એ જ આ જ્ઞેય એટલે કે અલ્ટિમેટ ગોલ છે. હવે અહીંયા ક્ષેત્રની વાત થઈ. ક્ષેત્ર એટલે કે શરીર, કર્મનું ક્ષેત્ર. તો કોના માટે છે આ શરીર? તમને ને મને આ શરીર મળ્યું શું કામ મળ્યું છે? તો કે આપણે બધા બદ્ધ જીવ છીએ. આપણે બદ્ધ જીવ છીએ, બરાબર, બદ્ધ આત્મા છીએ. એટલે ને શું કામ? કારણ શું છે? તો કે આપણે બધાએ મજા કરવી હતી. હું તમને સાદી ભાષામાં સમજાવું છું કે આ શરીર પ્રાપ્ત થવાનું એક જ કારણ છે
કે ભોગવવાની ઈચ્છા હતી. તમને ને મને ભગવાન બનવાની ઈચ્છા હતી. આપણે બધા ગોલોક વૃંદાવન ધામમાં ભગવાનની સાથે હતા, નિત્ય લીલામાં આપણે હતા, બરાબર. પણ આપણે ત્યાં ભગવાનને કીધું કે ભગવાન બધું તમે જ કરશો, બધા નિર્ણયો તમારા, શક્તિ બધી તમારી, અમારે ખાલી તમારું કીર્તન જ કરવાનું. ભગવાન સમજાવે છે કે તું મારો અંશ છે અને અંશનું ધર્મ છે અંશીની સેવા કરવી. હાથનો ધર્મ છે કે કોળીઓ બનાવીને મુખમાં મૂકે, અને મુખમાં મૂકે તો આ શરીરનું પોષણ થાય. હવે હાથ એમ કેતો કે નહીં ભાઈ મારું ખાવાનું મને ભાઈ જુદું આપજો, અહીંયા બે આંગળી વચ્ચે, અહીંયા મોઢામાં નહીં, મને અહીંયા મારું જુદું આપો. તો એ કે હાથ સુખી થવાનો નથી. અલ્ટિમેટલી શરીર શું થઈ જશે? મોઢામાં કોળિયા નહીં મૂકે તો શરીર થઈ જાય કૃષ્ણ, અને હાથ છે શું થાય? બરાબર. સેમ આપણે બધાને એવી ઈચ્છા હતી કે ના ના મારે ભોગવવું છે, એટલા માટે આપણે બધા અહીંયા આ જગતમાં છીએ મજા કરવા માટે. કેવી મજા કરીએ છીએ તો તમને મને બધાને ખબર છે, બરાબર. તો કયું શરીર આપણને મળશે એનું માપદંડ શું? માપદંડ એ જ છે કે જેટલી મજા કરવાની કેટલી ઈચ્છા છે, કઈ પ્રકારની મજા કરવાની ઈચ્છા છે ને એ મુજબનું શરીર પ્રાપ્ત થાય. આ જન્મમાં માંસ ખાવાની બહુ ઈચ્છા હોય ને એમાં મજા આવતી હોય તો આગલું શરીર આપણને હિંસક પ્રાણીનું પ્રાપ્ત થાય. આ જન્મમાં આપણને તરવાની ઈચ્છા બહુ થતી હોય ને એમાં મજા આવતી હોય તો આગલું શરીર આપણને માછલીનું અથવા બીજા કોઈ પણ જળચરનું આપણને પ્રાપ્ત થાય. તો માપદંડ આ જ છે, તમારું ભૌતિક ભોગો ભોગવવાની ઈચ્છા, બરાબર, એના મુજબ છે. અને ક્ષેત્રજ્ઞ, આ વાત થઈ ક્ષેત્ર વિશે. અને ક્ષેત્રજ્ઞ એટલે તો કે આ શરીરને જાણનાર, એક તો આત્મા અને બીજું પરમાત્મા. આપણે બીજા અધ્યાયથી આપણે ભણતા આવીએ છીએ. જ્યારે બીજા અધ્યાયના 13મા શ્લોકમાં ભગવાને કીધું હતું કે દેહિનોસ્મિન યથા દેહે કૌમારમ યૌવનમ જરા, બરાબર. કે આપણે નાના હતા ત્યારથી થઈને મોટા થયા તોય આપણે એમ કહે છે હું હતો. તમને કોઈ તમારો બાળપણનો ફોટો બતાવે તો શરીર તમારું સેમ નથી. ઇવન ઘણી વખત તો કલર એ સેમ ના હોય, બરાબર. કારણ કે મોટા થાય તો હા ઓબ્વિયસલી નાનું બાળક કેટલું આપણને સરસ સુંદર રૂડું રૂપાળું લાગે ને પછી ટિફિનના ડબલા લઈને તડકામાં રખડતા હોય સવારથી સાંજ સુધી, કલર એ બદલી જાય છે ને. સરસ કહેવાય કે વાકડિયા વાળ હોય, અમુક સમય વાળ જ જતા રહે, વાકડિયા જ શું ચમકવા માંડે ટકો, તોય આપણે શું કહીએ કે ના ના એ હું છું, બરાબર. યુવાનીમાં તો કે હું છું, વૃદ્ધાવસ્થામાં તો કે હું છું. એ હું કોણ છે? તો કે એ આત્મા છે. જે હું જે કોમન આવેલું આવે છે ને એ આત્મા છે. અને એક ક્ષેત્રજ્ઞ છે, અને બીજું ભગવાન સ્વયં પરમાત્મા તરીકે શિરોદક્ષાય વિષ્ણુ તરીકે આપણા બધાના હૃદયમાં બિરાજમાન છે, જે બે કામ કરે છે, ઉપદ્રષ્ટા અને અનુમંતા, બરાબર. તો એ ક્ષેત્રજ્ઞ છે. પણ ફરક છે એનામાં અને આપણામાં ફરક છે. શું ફરક છે? તો કે આપણે લોકલ ક્ષેત્રજ્ઞ છીએ. આપણે બહુમાં બહુ તો આપણા શરીર વિશે જાણી શકીએ. અને હું તો તમને એમ કહું ને કે આપણે આપણા શરીર વિશે નથી જાણતા. ખરેખર આપણે ક્ષેત્રજ્ઞ છીએ જ નહીં. આપણે ક્ષેત્રજ્ઞ ક્યારે કહેવાય? તો કે આપણે અનન્ય ભક્તિમાં જ્યારે હોય અને આપણે જાણી લઈએ કે હું આ શરીર નથી, હું આત્મા છું, ત્યારે તમે આ વિચારશો ને, ત્યારે તમે વિચારશો કે આ શરીર છે એ માત્ર ને માત્ર અથાતો બ્રહ્મ જિજ્ઞાસા માટે મને પ્રાપ્ત થયું છે, બીજું કોઈ કારણ આ શરીરનું નથી. તો તમે એને જાણ્યું કહેવાય શરીરનું, અને તો એને કહેવાય આપણે લોકલ ક્ષેત્રજ્ઞ. આમાં કેટલા લોકલ ક્ષેત્રજ્ઞ છે? બરાબર. એટલે આપણે તો લોકલ ક્ષેત્રજ્ઞ નથી. ભગવાન તો કે છે, ખરેખર આચાર્યોના મુખેથી સાંભળે ત્યારે ખબર પડે ક્ષેત્રજ્ઞ એટલે શું, બરાબર. એટલે એક લોકલ અને બીજું યુનિવર્સલ ક્ષેત્રજ્ઞ. યુનિવર્સલ એટલે કે બધાના શરીર વિશે જાણો. હું બહુ તો મારા વિશે જાણું, પણ ભગવાન પરમાત્મા સ્વરૂપે તમારા બધાના હૃદયમાં બેઠા છે એ તમારા બધા વિશે પણ જાણો. તમે શું વિચારો છો, તમે શું જમ્યા છો, તમને ક્લાસમાં મજા આવે છે કે નહીં, વોટ એવર કાંઈ પણ છે, બરાબર. ભગવાન જાણે, હું નથી જાણી શકતો ને, બરાબર. કારણ કે એને યુનિવર્સલ ક્ષેત્રજ્ઞ કીધા. તો ફરીથી અહીંયા 1 થી 6 અધ્યાય, 7 થી 12 અધ્યાય અને 13 થી 18 અધ્યાય. સેન્ડવિચ નું એક્ઝામ્પલ આપી શકાય, અથવા તો જ્વેલરી બોક્સ નું એક્ઝામ્પલ આપી શકાય. ડાયમંડ હોય, જ્વેલરી બોક્સ ની અંદર વચ્ચે મૂકેલો હોય, બાકી બે બાજુ એનું હાર્ડ કવર હોય. એવી રીતના ભક્તિ છે, ડાયમંડ છે. ઘણી વાર આપણને એમ પ્રશ્ન થાય કે સાલું આપણે ભક્તિમાં આવી ગયા, બધા કેમ ભક્તિમાં નહીં આવતા હોય? આટલો બધો પ્રચાર કરીએ છીએ, આખા વર્લ્ડમાં આટલો બધો પ્રચાર થાય, આટલી બધી ભગવદ ગીતા ડિસ્ટ્રીબ્યુટ થાય, પણ વાય?
શું કામ આટલા બધા કૃષ્ણ ભક્તો ખરેખર જે ક્વોન્ટિટીમાં જોવા મળવા જોઈએ નથી જોવા મળતા ને? આજુબાજુમાં ઇસ્કોન વાળા તમને કેટલા મળે? બહુ ઓછા મળે. શીલ પ્રભુપાદજી કહે છે કે ભાઈ જો સબ્જી મંડીમાં જાય ને, સબ્જી મંડીમાં ત્યાં અંધાધૂંધ ભીડ હોય કે નહીં સબ્જી મંડીમાં, પણ ડાયમંડ શોપ ઉપર જાવ તો હીરો લેવા માટે જાવ તો, અને એમાં કોહિનૂર હીરો લેવા જાવો હોય તો કેટલીક ભીડ હોય જ નહીં. આખા દિવસમાં ગયણા ગયઠા 2-4 જણા આવીને કદાચ એ પૂછતા હોય, એ ભાવ જ પૂછ્યા. લેવા વાળા તો કદાચ મહિનામાં 1-2 નીકળે તો, બરાબર, જે ખૂબ જ કિંમતી ડાયમંડ હોય એની વાત કરું છું. તો આ જે છે એ દુકાન આપણે લઈને બેઠા છીએ શેની? કે ભાઈ આ ડાયમંડ પ્રાપ્ત કરવાનો છે. શું કઈ શાકભાજી મેળવવાની નથી, ડાયમંડ પ્રાપ્ત કરવાનો છે. તો અહીંયા ભીડ ના હોય એટલે ચિંતા નહીં કરવાની કે ભાઈ હું એક જ ભક્તિમાં છું, મારી આજુબાજુમાં કેમ બધા ભક્તિમાં નથી, કેમ બધાને જલ્દી સમજાતું નથી. કરોડો જન્મ લાગે, બહુનામ જન્મ નામ અંતે ભગવાન સ્વયં કહે છે 7મા અધ્યાયના 19મા શ્લોકમાં કે કરોડો જન્મ લાગે ત્યારે ખબર પડે કે વાસુદેવ સર્વમ ઇતિ, કે બધું તો વાસુદેવ છે, કૃષ્ણ સિવાય બીજું કઈ નથી. બાકી માણસો ભટકેલા છે દેવી દેવતાઓની ઉપાસના કરવામાં, પ્રેત યોનિની ઉપાસના કરવામાં. આજે જ એક પ્રસંગમાં જવાનું થયું હતું, આજનું જ તમને એક્ઝામ્પલ કહું. આપણે ઘરે જઈએ તો સનાતન ધર્મી આપણા હિન્દુ ઘરે જઈએ, હું બેઠો ત્યાં અને મેં એનું મંદિર જોયું. હું જનરલી કોઈની ઘરે જાઉં ને એટલે પેલા મારી નજર પડે ને એના ઘરના મંદિરમાં પડે, એના ઉપરથી ખબર પડી જાય એની કોન્શિયસનેસ કેટલી છે, શું છે, બધું ખ્યાલ આવી જાય. એટલે મેં મંદિર જોયું. એક તો મંદિર એકદમ ધૂળધાણી હાલતમાં, એમ થાય કે આ છેલ્લે કેદી સાફ કર્યું છે જ ખબર નથી. અને સૌથી મહત્વનું શું છે, દેવી દેવતાઓના ફોટા છે, વાંધો નથી. ભગવાન કહે છે કે ભાઈ દેવી દેવતાઓની પૂજા કરો, જ્યાં સુધી તમે વિશુદ્ધ સત્વમાં નથી આવતા ત્યાં સુધી તમે રાધા કૃષ્ણની સેવા ના કરી શકો. એ બને, તમને કોઈ જ્ઞાન નથી આપ્યું તો તમે દેવી દેવતાઓની પૂજા કરો. પણ એનાથી મને મોટું આશ્ચર્ય એ થયું કે દેવી દેવતાઓની ફોટાની ઉપરની સાઈડમાં મોટો ફોટો હતો ને એ કોઈ કબરનો હતો. શાહ મોહમ્મદ શાહ પીર કરીને આટલો મોટો ફોટો લગાડેલો હતો. દેવી દેવતાઓનો ફોટો નાનો અને આટલો મોટો ફોટો મંદિરમાં રાખેલો હતો. તમે વિચાર કરો, 33 કોટી દેવતાઓ ઓછા પડે છે તમને સનાતન ધર્મીઓ? આપણને 33 કોટી દેવતાઓ ઓછા પડે છે કે તમારે કબરની પૂજા કરવી પડતી હોય છે? ખબર જ નથી. તમે બધા અહીંયા 75 પાર્ટિસિપન્ટ મારી સાથે જોડાયેલા છો અત્યારે. ખરેખર ખૂબ જ સુકૃતિઓ હોય ને તો જ આ ચાન્સ પ્રાપ્ત છે. બાકી તો જો ભગવદ્ ગીતા અને ભાગવતમ છે ને, ભાગવતમમાં તો શરૂઆતમાં જ આવે છે કે પરમહંસો માટેનું જ્ઞાન છે. આ તો આપણને પ્રાપ્ત થયું ને આ જ્ઞાન, એ ઋષિમુનિઓ અને આચાર્યોની તમારા મારા ઉપર કૃપા છે કે હું બોલી શકું છું, તમે સાંભળી શકો છો. બાકી જો યોગ્યતાની વાત કરીએ ને આ જ્ઞાન સાંભળવાની કે આ જ્ઞાન બોલવાની, તો આખા લિસ્ટમાં આપણે ક્યાંય ના આવી. જો યોગ્યતાની વાત થતી હોય તો બોલવા સાંભળવાની, કારણ કે જ્ઞાન પરમહંસો માટેનું છે, આપણા માટેનું છે જ નહીં. મટીરિયલિસ્ટિક માણસો માટેનું આ જ્ઞાન છે જ નહીં, બરાબર. આ તો આચાર્યની કૃપા છે, તમે હું બોલી શકીએ છીએ, સાંભળી શકીએ છીએ, બરાબર. તો આવા જયારે હું એક્ઝામ્પલ જોઉં, હું જનરલી માર્ક કરતો હોય કે માણસોની ચેતના ક્યાં છે અત્યારે. આગળ ભગવાન કહે છે ભારત તારે જાણવું જોઈએ કે હું પણ સર્વ શરીરનો જ્ઞાતા છું. બસ આ ભૂલી જવાય છે. આપણને એમ થાય કે બસ બધું હું જ કરું છું, હું ને હું. પણ ભગવાન એમ કે છે તારે જાણવું જોઈએ કે હું. હવે અહીંયા અર્જુનને નથી કહેતા, આપણને કે છે તમારે બધે જાણવું જોઈએ કે હું તમારા હૃદયમાં છું અને હું સર્વજ્ઞ છું, બધાનો જ્ઞાતા, બધા શરીરનો જ્ઞાતા છું. આ શરીર તથા તેના જ્ઞાતાને જાણી લેવાને જ્ઞાન કહેવાય છે. ભગવાન ચોથા પ્રશ્નનો જવાબ આપે છે, બરાબર, કે ક્ષેત્રજ્ઞનો આપી દીધું અને અહીંયા જ્ઞાનની વાત કરે છે. ત્રીજા પ્રશ્નનો જવાબ જ્ઞાન, બરાબર. એટલે આપણે ચર્ચા કરી લોકલ અને યુનિવર્સલ, બરાબર. એટલે એટલો શીલ પ્રભુપાદજી ભાવાર્થમાં એક્ઝામ્પલ આપે છે કે જેટલો ફરક ચિત્રકાર અને એના ચિત્ર વચ્ચેનો છે ને એટલો ફરક છે, બરાબર. શ્વેતાસર ઉપનિષદની અંદર પણ લખેલું છે, આ વિશેનું જ્ઞાન છે. બ્રહ્મના અલગ અલગ પ્રકાર છે, શીલ પ્રભુપાદજી ત્યાં સરસ ભાવાર્થ લખે છે, વાંચજો. પણ આ શ્લોક સમજવો બહુ સરળ છે કે ક્ષેત્રજ્ઞ બે છે, એક લોકલ અને એક યુનિવર્સલ. આટલું જાણી લેવાનું. ભગવાન આપણા હૃદયમાં બેઠા છે, આ બેને જાણી લેવું એને જ્ઞાન કહેવાય. આપણને એમ થાય જ્ઞાન એટલે મોટી મોટી ડિગ્રીઓ લઈએ ને એને જ્ઞાન કહેવાય. ડોક્ટર બની જાય, એન્જિનિયર બની જાય, પીએચડી કરી લઈએ, બરાબર, અને મોટી મોટી કોલેજોમાં ભણી લઈએ એટલે ત્યાંથી આપણે જ્ઞાન પ્રાપ્ત થાય. પણ ભગવાન અહીંયા
કે છે કે જ્ઞાન એટલે શું? ક્ષેત્ર અને ક્ષેત્રજ્ઞ, આ શરીર અને એના જાણનારા બે આત્મા અને પરમાત્માને જાણી લેવું, આને કહેવાય નોલેજ, આને કહેવાય જ્ઞાન. હવે આ એક્ઝામ્પલ લેવલ 1 માં પણ આપીએ છીએ, બરાબર. એક ખેતર છે, આ લોકલ ક્ષેત્રજ્ઞ છે, અને અહીંયા ઉપર યુનિવર્સલ ક્ષેત્રજ્ઞ હતા, તે બંનેને જાણ, બરાબર છે. એટલે ક્ષેત્રજ્ઞ વિશે જાણ્યું અને જ્ઞાન વિશે આપણે જાણ્યું, બરાબર. ક્ષેત્ર તો કે આ શરીર, અને ક્ષેત્રજ્ઞ બે પ્રકારના, પરમાત્મા અને બીજું વ્યક્તિગત આત્મા. હવે આગળ વધીએ આગળના શ્લોકમાં. ઓકે, અહીંયા એક સરસ મજાનો તફાવત આપ્યો છે આત્મા અને પરમાત્માનો. આપણા અને ભગવાન વચ્ચેનો જે તફાવત છે ને એ છે. આમ તો બીજા અધ્યાયમાં તમે જોવો ને તો બીજા અધ્યાયમાંથી ભગવાન એનું પોતાનું જે સ્ટેટસ છે ને ક્લિયર કરી દે છે. નત્વે વાહમ જાતુ નાસમ નત્વમ નેમે જનાધિપ. આ શ્લોક બરાબર વાંચીને બરાબર સમજીએ તો ખ્યાલ આવી જાય કે આપણું ને ભગવાનનું અસ્તિત્વ જુદું જુદું છે. ઘણા બધા વિદ્વાનો એમ કે ભાઈ બ્રહ્મમાં વિલીન થઈ ગયા, બાપુ બ્રહ્મમાં વિલીન થઈ ગયા. ઓલા કોઈ સાધુ સંતો શરીર છોડી દે ને તો શું લખે? બાપુ બ્રહ્મમાં વિલીન થઈ ગયા. ઘણા બધા મૂર્ખાઓ એમ કે જીવ શિવમાં પડી ગયો, જીવ શિવમાં પડી ગયો. એટલું સહેલું નથી શિવમાં પડવું હોય, અને શિવમાં પણ ભણી શકાતું નથી. શિવ તત્વ જુદું છે, બરાબર. તો વિષ્ણુ તત્વ, શિવ તત્વ, ગુરુ તત્વ, જીવ તત્વ, આ બધા તત્વો જુદા જુદા છે. કોઈ દિવસ કોઈ પણ જીવ એ શિવ ના બની શકે, કોઈ પણ જીવ છે વિષ્ણુ તત્વ એટલે કે કૃષ્ણ ના બની શકે, પરમાત્મા ના બની શકે. એટલે આ તફાવત બરાબર જાણી લેવાનું કે જીવોને જીવાત્મા તરીકે ઓળખવામાં આવે છે તમને મને, ત્યારે ભગવાન છે એને પરમાત્મા તરીકે ઓળખવામાં આવે છે. અને આપણું કદ કેવડું છે આપણે લેવલ 2 માં બીજા અધ્યાયમાં પણ ચર્ચા કરતા હોય. આત્માનું કદ તમારી સામે લખેલું છે કે વાળના અગ્રભાગના 10,000મો ભાગ, બાલાગ્ર શતભાગસ્ય શતધા કલ્પિતસ્ય ચ, શ્વેતા સ્વરૂપનિષદમાં કહે છે, બરાબર. કે વાળનો આગળનો ભાગ એના 100 ભાગ કરો, શતધા, બરાબર. બાલાગ્ર ભાગસ્ય શતધા કલ્પિતસ્ય ચ, એનાય પાછા 100 ભાગ કરો. 100 ના ડિવાઇડેડ પાછા 100 કરો તો એના 10,000 કટકા થયા. એવડી આત્માની સાઈઝ છે. અને ભગવાન છે ને એની અંદર પ્રવેશી જાય છે, એટલા સૂક્ષ્મ બની શકે છે. આત્માની અંદર પણ ભગવાન પરમાત્મા સ્વરૂપે પ્રવેશ કરી જાય છે, બરાબર. તો આપણે અણુ છીએ ને ભગવાન છે વિભુ છે, અનંત છે, બરાબર. આત્મા એક શરીરની ગૌણ માલિકી છે, જ્યારે ભગવાન છે એ બધા શરીરના માલિક છે. પંચમહાભૂત કોનું છે? પરા અને અપરાશક્તિ કોની છે? કૃષ્ણની. 7મા અધ્યાયમાં આપણે ભણીએ છીએ ને 7.4 7.5, બરાબર. તો અચૂક છે, આપણે પણ અચૂક છીએ. આપણે પ્રેમાળ સેવક છીએ, ભગવાન સદાકાળ પ્રેમાળ ગુરુ છે, આપણા પ્રેમાળ પિતા છે. અસંખ્ય જીવાત્માઓ છે, પરમાત્મા અસંખ્ય લાગે છે પણ અસંખ્ય નથી, એક જ છે. પરમાત્મા બધાના રૂપે બધાના હૃદયમાં બેઠા છે પણ એક જ છે. આગળ 4થા શ્લોકની અંદર ભગવાન કહે છે કે હવે તું મારી પાસેથી સર્વ વિશે સંક્ષેપમાં સાંભળ કે કર્મ ક્ષેત્ર શું છે, એનું બંધારણ કેવી રીતનું છે, આમાં ક્યાં ફેરફાર થાય છે, ક્યાંથી ઉત્પન્ન થાય છે, અને કર્મ ક્ષેત્રને જાણનારો કોણ છે, એનો પ્રભાવ કેવો છે. એટલે એકચ્યુઅલી ભગવાન છે ને હવે આપણને લઈ જાય છે ડિસેક્શન રૂમમાં. ડિસેક્શન રૂમ એટલે તમને ખબર ને, જે લોકો ડોક્ટર નું ભણતા હશે, ભણી ગયા હશે, અથવા જેના ઘરમાં ડોક્ટર હોય એ લોકોને ખ્યાલ હશે કે મેડિકલ કોલેજ હોય ને ત્યાં ડોક્ટરો બધા ભણે, ડોક્ટર બનવા જાય, ત્યાં એક ડિસેક્શન રૂમ હોય છે. ડિસેક્શન રૂમમાં તમે અંદર જાઓ એટલે મોટા મોટા ટાંકા હોય, પાણીના ટાંકા હોય ને, હવે ટાંકા એની અંદર ફોર્મેલિન નામનું લિક્વિડ ભરેલું હોય, પાણી સાથે ડાયલ્યુટ કરેલું, અને એની અંદર ડેડ બોડી તરતી હોય, ડુબાડીને રાખી હોય ડેડ બોડી. 2 વર્ષ જૂની, 3 વર્ષ જૂની, 5 વર્ષ જૂની, 10 વર્ષ જૂની. મારા પપ્પા મેડિકલ કોલેજમાં હતા ને, આ ફોર્મેલિન નાખતા ને એ પ્રોસેસ મેં જોઈ છે. જોઈ છે ને? હા, મેડિકલ કોલેજમાં હોય. હા, પછી રોજે જયારે ડિસેક્શન નો લેક્ચર આવતો ને અમારો બધાનો, જાય ડિસેક્શન રૂમમાં, પેલું કામ શું કરવાનું તો કે ડેડ બોડીને ઉપાડી અને મૂકવાની ટેબલ ઉપર, ડેડ બોડીને. એટલી એમાંથી સ્મેલ આવતી હોય, નાકમાંથી પાણી પડવા માંડે, આંખમાંથી આંસુ નીકળે, કારણ કે ફોર્મેલિનની તીવ્ર વાસ હોય. પછી આપના પ્રભુજી એને સ્મેલ નો કહેવાય, ગંધ કહેવાય. હા, ગંધ કહેવાય. લ્યો ને, સમજી ગયા ને હું કહેવાનો ભાવ. ઓકે, તો પછી હાથમાં સ્કાલ્પેલ આપે કે કાપો આને,
કાપીને જોવાનું. બરાબર, કેટલા એમાં સ્નાયુ ક્યાં છે ને ક્યાં એમ રગ છે ને શું છે ને હાડકાના એટેચમેન્ટ શું છે ને આ બધું જાણવું. સેમ ભગવાન આપણી સાથે કરી રહ્યા છે. આપણને બધાને લઈ જાય છે ડિસેક્શન રૂમમાં, અને આ શરીર શેનું બનેલું છે એકદમ ડિટેલમાં. અને આ જે જ્ઞાન આપણને આપે છે ને એ વેદાંત સૂત્રમાં જે જ્ઞાન આપેલું છે ને એ જ્ઞાન આપણને ભગવાન અહીંયા આપવાના છે. બરાબર, કે શરીર કેવી રીતે બને, કયા કયા પદાર્થનું, બરાબર, કોના નિયંત્રણ હેઠળ, ધ્યેય શું છે, આ બધું આપણને ખ્યાલ આવશે. આગળ વધીએ 5મા શ્લોકની અંદર. હવે ભગવાન અહીંયા સ્વયં કહે છે શું, તો કે વિભિન્ન ઋષિઓએ વિભિન્ન વૈદિક ગ્રંથોમાં કાર્યનું ક્ષેત્ર એટલે કે આ શરીર તથા તે કાર્યોના જ્ઞાતા એટલે કે આત્મા અને બીજું પરમાત્મા એના જ્ઞાનનું વર્ણન કર્યું છે. તે ખાસ કરીને વેદાંત સૂત્રમાં કાર્યકાળના સર્વ ઉદ્દેશ્ય સહિત પ્રસ્તુત કરવામાં આવ્યું છે. ક્યાં આપેલું છે? વેદાંત સૂત્રમાં. બરાબર, તો એક જ મિનિટ. ઓકે, સ્લાઇડ વિઝિબલ છે ને પ્રભુ? હા પ્રભુજી. હા વિઝિબલ છે. યસ યસ, અમારે જતી રહી હતી સ્લાઇડ એટલે. ઓકે, તો વેદાંત સૂત્ર. હવે ઉપનિષદ અને આ બ્રહ્મસૂત્ર અને ભગવદ ગીતા અને પ્રસ્થાન ત્રયી કહેવામાં આવે છે. ભારતીય તત્વજ્ઞાનની આધારશિલા છે આ વેદાંત સૂત્ર જે છે, એટલે કે જે બ્રહ્મસૂત્ર છે, ઉપનિષદો છે અને ભગવદ ગીતા છે, ભારતીય તત્વજ્ઞાનનું આધારશિલા છે, જેને પ્રસ્થાન ત્રયી તરીકે ઓળખવામાં આવે છે. અને એ પ્રસ્થાન ત્રયીમાંનું એક બ્રહ્મસૂત્ર એટલે કે વેદાંત સૂત્ર દ્વારા ભગવાન આપણને સમજાવે છે. હવે ભગવાનને કઈ આવા શાસ્ત્ર સંદર્ભ લેવાની જરૂર નથી, પોતે સુપ્રીમ ઓથોરિટી છે. ભગવાન શું કે છે 15.15 બરાબર, કે દરેક વેદોનું જાણીને શું કરવાનું છે, મને જ જાણવાનું છે ને. અલ્ટિમેટલી વેદો ક્યાંથી આવે છે? તો કે મેં આપેલા છે. બરાબર, છતાં ભગવાન શું કે છે? તો કે હું તમને પદ્ધતિ આપું છું. ભગવાન પોતે પદ્ધતિને અનુસરે છે, શાસ્ત્ર સંદર્ભ આપે છે. અને વિભિન્ન ઋષિઓ એટલે કયા ઋષિ? તો કે વેદવ્યાસજી, બરાબર, કે જે વેદાંત સૂત્રના કર્તા છે, એને સ્પષ્ટીકરણ કર્યું છે. વ્યાસદેવજીના પિતાજી પરાશર મુનિ છે, પરાશર મુનિ, એમને પણ આ જ સ્પષ્ટીકરણ કર્યું છે. કયું? તો કે ક્ષેત્રજ્ઞ, બરાબર, એ જે આપણે ચર્ચા કરીએ છીએ આત્મા પરમાત્મા અને શરીર વિશેની, એ ચર્ચાઓ વેદાંત સૂત્રમાં લખેલી છે. બરાબર, ત્યાં એકદમ ક્લિયર કટ છે. એટલે ભગવાન અહીંયા શાસ્ત્ર સંદર્ભ આપે છે, રેફરન્સ આપે છે. અને તૈત્તરીય ઉપનિષદ છે, એની અંદર રેફરન્સ છે કે આ સમજવા માટેની જે ચેતના હોય ને એ અલગ અલગ 5 પ્રકારની ચેતના હોય. લેવલ 1માં ચર્ચા કરતા હોઈએ તો તમારે બોલવાનું છે બધાએ અનમ્યુટ કરીને. બરાબર, સૌથી નીચલી કક્ષાની ચેતના અન્નમય ચેતના છે. એમાં શું આવે? અન્નમય ચેતના. ખાવાનું મળી ગયું એટલે વાત પૂરી. અને ખાવામાં જ બ્રહ્મના દર્શન થતા હોય છે, ભગવાનના દર્શન થાય. અન્નમય ચેતના, ઘોર તમો ગુણમાં ડૂબેલા માણસો. અને આગળ આવે પ્રાણમય ચેતના. પ્રાણમય ચેતનામાં શું આવે? બોલો. કપડા, મકાન, બેંક બેલેન્સ, ફેમિલી, ફ્રેન્ડ. બરાબર, ખાવાનું તો ઠીક છે પણ આ બધું પણ જોઈએ. બરાબર, રજોગુણમાં ડૂબેલા મોટા ભાગને માણસો આ ચેતનામાં ડૂબેલા હોય છે. અને એના ઉપરની જે ચેતના આવે જ્ઞાનમય ચેતના અથવા તો મનોમય ચેતના. શું આવે જ્ઞાનમય ચેતના? થોડી ઘણી જિજ્ઞાસા જાગે, આપણે કોણ છીએ, આપણે શું કરવા આવ્યા છીએ, થોડા પ્રશ્ન થાય. બરાબર ને, કે આ બધું ફેમિલી, પરિવાર, બેંક બેલેન્સ, રૂપિયા પૈસા તો બરોબર છે, પણ હું કોણ છું? બરાબર, નથી ઉપર જાય. જ્ઞાનમય મતલબ કે તમે ભગવદ ગીતા જાણવાની પણ ઈચ્છા થાય, મજા આવે, એ જ્ઞાનમયમાં આવે. જ્ઞાનમયમાં આવે. શરૂઆતનું આપણા બધાનો તબક્કો છે જ્ઞાનમય ચેતના. કંઈક જાણવું છે, જે નવોદિત હોય એ. બરાબર, અને જાણે તો એ આપણે બધા અપલિફ્ટ થયા. પ્રાણમય ચેતનામાંથી આપણે બધા ક્યાં અપલિફ્ટ થયા?
જ્ઞાનમય ચેતનામાં. એમ કરીને આપણે વિજ્ઞાનમય ચેતના સુધી અત્યારે આપણે પહોંચી ગયા છીએ. આપણે આની આજુબાજુમાં રમતા હોય છે, વિજ્ઞાનમય ચેતના, જ્ઞાનમય ચેતના, વિજ્ઞાનમય ચેતના, જ્ઞાનમય ચેતના. વિજ્ઞાનમય ચેતના એટલે શું? તો કે એ વિચારે કે પરમાત્મા પણ છે અને મારો એમની સાથે કઈક સંબંધ પણ છે. આ બધું ઓટોમેટિક નથી થતું. આ બધા ગ્રહો જે કઈ ચાલે છે, વરસાદ આવે છે, આ બધું એક સરસ કેલ્ક્યુલેટેડ છે. એવું નથી કે ભાઈ અચાનક જ કે ભાઈ માવઠું પડી ગયું, ઉપર કોઈને ખબર નથી પડતી, માવઠું થઈ ગયું, ચોમાસું નથી તો વરસાદ અત્યારે ગુજરાતમાં ઘણી બધી જગ્યાએ આવે છે. તો શું ત્યાં મેનેજમેન્ટમાં કઈ ખામી છે? ખામી નથી. એકચ્યુઅલી કર્મના, આપણા જે કર્મ છે ને એના ફળ આપણને પ્રાપ્ત થઈ રહ્યા છે. ત્યાં એકદમ કેલ્ક્યુલેટેડ મેનરમાં બધું કામ ચાલે છે. બરાબર. તો વિજ્ઞાનમય ચેતના એટલે કે આગળ ભગવાનને જાણવાની કોશિશ કરવી, અને આનંદમય ચેતના એટલે અનન્ય ભક્તિ અને ભગવાન સાથેનો સંબંધ છે ને પ્રસ્થાપિત કરી દેવો, સર્વોપરી જે પરમાત્મા વિશે જ્ઞાન પ્રાપ્ત કરવું. તો આવી અલગ અલગ ચેતના છે. હવે આપણે વાત કરી હતી ડિસ્ટ્રક્શન રૂમમાં, તો આ જે શ્લોક છે 6ઠા 7માં, મેં તમને કીધું એમ ક્યાંથી લીધેલા શ્લોક છે? વેદાંત સૂત્રના. જો ભગવદ્ ગીતા એક બરાબર વાંચી લો ને, બરાબર સમજી લો ને, ક્યાંય બીજે ફાફા મારવાની જરૂર નથી. સ્વયં આદિ શંકરાચાર્યજી એમ કે છે કે માત્ર ભગવદ્ ગીતા એકલી પૂરતી છે, અને શીલ પ્રભુપાદજી સ્વયં એમના લેક્ચરમાં કે છે કે મારી ભગવદ્ ગીતા યથારૂપ એકલી પૂરતી છે કોઈ પણ વ્યક્તિને ગોલોક વૃંદાવન ધામમાં લઈ જવા માટે. કારણ કે ભગવદ્ ગીતાની અંદર શીલ પ્રભુપાદજી એટલા બધા રેફરન્સ આપેલા છે, બધા જ ઉપનિષદો ફંફોડી લીધા છે. ગોપાલ તાપની ઉપનિષદ, નારાયણ ઉપનિષદ, બરાબર, બધી અરણ્યક સંહિતાઓ, બરાબર, બ્રહ્મ સંહિતા, શ્રીમદ ભાગવતમના તો વારંવાર રેફરન્સ, બરાબર, બીજા બધા પુરાણો, વિષ્ણુ પુરાણ, નરસિંહ પુરાણ આના રેફરન્સ આપે છે. ખાલી ભગવદ્ ગીતા જો બરાબર સમજાઈ જાય તો બીજે ક્યાંય ફાફા મારવાની આપણે જરૂર નથી. એટલે આ જે શ્લોક છે 6ઠો 7મો ક્યાંથી છે? વેદાંત સૂત્રમાંથી, જે ભગવાને સ્વયં ત્યાંથી ઉપાડીને આપને સમજાવવા માટે અહીં મૂકેલો છે. ભગવાન કે છે કે આ શરીર શેનું બનેલું છે? 5 મહાભૂતનું. કયા 5 મહાભૂત? બોલતા જાઓ. જળ, અગ્નિ, પૃથ્વી, જળ, અગ્નિ, વાયુ, આકાશ. પૃથ્વી, જળ, આકાશ. પૃથ્વી, જળ, વાયુ, અગ્નિ અને આકાશ. આપણા બધાની અંદર કેટલા ભૂત છે? 5 ભૂત છે. અને એ ભૂત એવા છે કે કોઈ બાબા ભૂવા કોઈ કાઢી શકે એમ છે નહીં, ઓલું ઝાડ ફૂંક કરીને. આ 5 ભૂત પરમેનન્ટ છે. જયારે શરીર છૂટે તો આ 5 ભૂત છે આમાંથી છૂટા પડે. તો પંચ મહાભૂત બરાબર આપણી અંદર છે. પેલું ભગવાન અલગ અલગ કમ્પોઝિશન સમજાવે છે બોડીના. બીજું આની અંદર મિથ્યા અહંકાર છે. મિથ્યા અહંકાર એટલે શું? અહંકારના 2 પ્રકાર. કયા કયા? બોલો. મિથ્યા અહંકાર અને સાચો. હું શરીર છું એ મિથ્યા અહંકાર. હું શરીર છું એ મિથ્યા અહંકાર. હું આત્મા છું અને ભગવાનનો દાસ છું. કૃષ્ણ ભક્ત છું એ સાચો અહંકાર છે. ભગવાનનો અંશ છું. એક અહંકાર એટલે હું ઈશ્વરનો અંશ છું. કહી દીધું. એ સાચો અહંકાર. સાચો અહંકાર. ટ્રુ ઈગો એન્ડ ફોલ્સ ઈગો. બરાબર. ફોલ્સ ઈગો 2 પ્રકારના અહંકાર છે. આપણે એમ કહીએ ને કે હું ડોક્ટર છું, હું ખૂબ પૈસા વાળો છું, હું બહુ જ્ઞાની છું, હું તારો પતિ છું, હું તારો પિતા છું. તો આ શું છે? મિથ્યા અહંકાર છે. પણ હું આત્મા છું, હું કૃષ્ણનો દાસ છું, હું કૃષ્ણના દાસનો પણ દાસ છું. દાસાનો દાસ, ગૌડીય વૈષ્ણવ પરંપરા. બરાબર. તો આ શું છે? સાચો અહંકાર છે. ઘણા બધા સ્ટેજ ઉપર ચડીને બોલતા હોય છે આપણે અહંકારથી મુક્ત થવું જોઈએ. ભાઈઓ બહેનો, અહંકારથી મુક્ત ના થવાય. શાસ્ત્રો બરાબર વાંચવા જોઈએ. અહંકારથી મુક્ત થવાતું નથી. ઇનબિલ્ટ સોફ્ટવેર છે ભાઈ, સાથે જ આપેલો છે. જેથી શરીર લીધું ને તેદુનું આ સોફ્ટવેર ભેગું આપેલું છે. આ નીકળે એવું નથી ભાઈ, ઇનબિલ્ટ સોફ્ટવેર છે. પણ હા, કરપ્ટેડ જરૂર થઈ ગયો છે. આ સોફ્ટવેર છે કરપ્ટેડ થઈ ગયો છે. એમાંથી વાયરસ કાઢવાની જરૂર છે આપણે. આ બરાબર છે. આમ કોઈ કે આપણને સમજાવે તો બરાબર, બાકી અહંકારથી મુક્ત થવાય નહીં. આગળ આવે બુદ્ધિ. શું કરવું શું ના કરવું. લેવલ 1 માં પણ તમને સમજાવતા હોય ને, આ 5 ઘોડા, 5 ઇન્દ્રિય, લગામ, મન. અહીંયા ભાઈ બેઠા છે સારથી, બુદ્ધિ. પાછળ બેઠો છે આત્મા. તો બુદ્ધિ પણ 2 પ્રકારની હોય. કઈ 2 પ્રકારની છે? બોલી જાઓ. કયા 2 પ્રકાર?
ભૌતિક અને આધ્યાત્મિક. ભૌતિક ને આધ્યાત્મિક. ખરાબ કામ કરવાનો વિચાર આવે અને જો બુદ્ધિ એમાં સપોર્ટ કરે તો સમજવાનું બુદ્ધિ કેવી છે? ભૌતિક છે. બરાબર, ભૌતિક બુદ્ધિ છે. અને એવું કઈ વિચાર આવે ને તરત બુદ્ધિ આપણને ગાઈડન્સ આપે ને કે ના ના ભાઈ જો ભગવદ ગીતામાં લખ્યું છે આ ખોટું છે, તો સમજવાનું બુદ્ધિ હવે ધીમે ધીમે આધ્યાત્મિક ડેવલપ થઈ રહી છે. બે પ્રકાર છે. બરાબર. અને આગળ અવ્યક્ત. અવ્યક્ત એક આ પોઈન્ટ છે ને એ સમજવો થોડો ડિફિકલ્ટ હોય છે કે જ્યારે આ સૃષ્ટિનું સર્જન થાય ને એના શરૂઆતની અંદર 3 ગુણો સત્વ, રજ અને તમ. બરાબર. એની જે અવસ્થા મુજબ 2 પ્રકારના ફોર્મ છે. એક તો એક્ટિવ ફોર્મ અને એક ઇનએક્ટિવ ફોર્મ. એક્ટિવ ફોર્મમાં નેચર હોય એટલે કે વ્યક્ત, અને ઇનએક્ટિવ ફોર્મમાં નેચર છે એટલે કે અવ્યક્ત, જેને પ્રધાન તરીકે પણ ઓળખવામાં આવે. બરાબર. અને જ્યારે એ સૃષ્ટિનું સર્જન થાય શરૂઆતમાં એકદમ બેલેન્સ હોય અને પછી મહત્તત્વ તરીકે એમાંથી પ્રગટ થાય. બરાબર. અને એમાં ઇમ્બેલેન્સ થાય અને ભૌતિક સૃષ્ટિનું સર્જન થાય. આપણે આગળ 14મા અધ્યાયમાં સૃષ્ટિના સર્જન વિશે પણ આપણે ચર્ચા કરવાના છીએ, ત્યારે હજી આ કન્સેપ્ટ તમારો ત્યાં વધારે ક્લિયર થશે. લેવલ 2માં 5 ઇન્દ્રિયોની વાત છે. આગળ ભગવાન કહે છે કે આમાં એક 5 ઇન્દ્રિય પણ છે. અચ્છા, મન રહી ગયું ને, બુદ્ધિ અવ્યક્ત. અચ્છા, 10 ઇન્દ્રિયો. કઈ 10 ઇન્દ્રિયોની વાત છે બોલો? 10 ઇન્દ્રિયો કઈ કઈ? 5 જ્ઞાનેન્દ્રિયો અને 5 કર્મેન્દ્રિયો. 5 જ્ઞાનેન્દ્રિય, 5 કર્મેન્દ્રિય. જ્ઞાનેન્દ્રિયો કઈ કઈ? નેત્ર, કાન, નાસિકા, જીભ અને ત્વચા. ગંધ, સ્વાદ, હરી બોલ. રૂપ, સ્પર્શ. નહીં, તમે હર્ષા માતાજી જે બોલો છો ને એ ઇન્દ્રિય વિષયો છે. અચ્છા. હા, એ હમણાં આગળનો પ્રશ્નમાં આવશે ત્યારે તમે જવાબ એડવાન્સમાં આપી રહ્યા છો. અત્યારે આગળ હું પ્રશ્ન પૂછીશ. અહીંયા 5 જ્ઞાનેન્દ્રિય, 5 કર્મેન્દ્રિય, આંખ, નાક, કાન, જીભ અને ત્વચા, જેના દ્વારા આપણે જ્ઞાન પ્રાપ્ત કરીએ ને. આપણે કઈ જ્ઞાન પ્રાપ્ત કર્યું શેનાથી પ્રાપ્ત કરીએ? આંખ દ્વારા જોઈએ, નાક દ્વારા સૂંઘીએ, કાન દ્વારા સાંભળીએ, બરાબર, જીભ દ્વારા ટેસ્ટ લઈએ, અને ત્વચા દ્વારા ઠંડુ છે, ગરમ છે, તો એ જ્ઞાન પ્રાપ્ત થાય. અને કર્મેન્દ્રિય, બરાબર, તો હાથ, પગ, જીભ એટલે કે વાણી, ગુદા અને ઉપસ્થ, કર્મેન્દ્રિય. 5 જ્ઞાનેન્દ્રિય, 5 કર્મેન્દ્રિય, અને 11મું જે છે મન. અને એકાદશ ઇન્દ્રિય કીધી છે. મન છે એ રાજા છે બધી ઇન્દ્રિયોનું. બરાબર. અને એ ઇન્દ્રિયોનો જે રાજા મન છે ને, ભગવાન બસ એના વિશે જ આખી ભગવદ ગીતામાં વાત કરે છે કે બસ એ મને આપી દો. મન મના ભવ મદ ભક્તો મધ્યાધીમામ નમસ્કુરુ. તારું મન મને આપી દે. મન એક વખત કૃષ્ણમાં લાગી ગયું, બાકીની બધી ઇન્દ્રિયો તેની દાસી છે, રાજા છે. બાકીની 10 ઇન્દ્રિયો દાસી છે. બરાબર છે. તો આગળ આવે 5 ઇન્દ્રિયના વિષયો. તો હમણાં તમે હર્ષા માતાજી જે કહેતા હતા એ શબ્દ, સ્પર્શ, રૂપ, રસ, ગંધ. કાનનો વિષય તો કે શબ્દ સાંભળવું, ત્વચાનો વિષય સ્પર્શ, આંખનો વિષય તો કે રૂપ જોવું, અને જીભનો વિષય તો કે રસ એટલે કે ટેસ્ટ, અને નાકનો વિષય ગંધ, શબ્દ, સ્પર્શ, રૂપ, રસ, ગંધ. બરાબર. આ ઇન્દ્રિય વિષયો. હવે આ જે બધું આપણે ચર્ચા કરી, તો આ જે છે 24 તત્વોનો સમૂહ છે. કેટલા તત્વો થયા તમે કેલ્ક્યુલેટ કરો તો તમને ખબર પડે. પંચ મહાભૂત એટલે 5, બરાબર. પછી 5 જ્ઞાનેન્દ્રિય, પછી 5 કર્મેન્દ્રિય, 5 ઇન્દ્રિયના વિષયો એટલે આ 5 5 5 5 એટલે 20 થઈ ગયા. મન, બુદ્ધિ, અહંકાર એટલે 23 થઈ ગયા, અને એમાં એક અવ્યક્ત ઉમેરી દો એટલે થઈ ગયા 24. આ 24 તત્વોનો જે સમૂહ છે ને એના દ્વારા શરીર બને. અને આને જાણવું ને આને કહેવાય સાંખ્ય યોગ. આને ખૂબ જ ડિટેલમાં જાણવું ને સાંખ્ય યોગમાં બહુ ડિટેલમાં આવે. પૃથ્કરણાત્મક અભ્યાસ આનો એ લોકો કરતા હોય છે. બરાબર. હવે તમારે બધાએ બહુ જાણવું હોય તો તમારે વેદાંત સૂત્ર વાંચવા. બરાબર. વેદાંત સૂત્ર પરચેસ કરી લેજો અને ઘરે સમજજો, અને તમને સમજાઈ જાય એટલે મને સમજાવજો. બરાબર. પ્રભુજી, આગળ વધી. અવ્યક્ત એટલે અવ્યક્ત મેં કીધું ને, પ્રકૃતિના જે 3 ગુણો સત્વ, રજ અને તમ, જ્યારે આ ભૌતિક સૃષ્ટિનું સર્જન થાય એની શરૂઆતમાં એ ઇનએક્ટિવ ફોર્મમાં હોય છે. બરાબર. ત્યારે એને પ્રધાન કહેવાય છે. બરાબર. અને પછી જ્યારે એક્ટિવ ફોર્મમાં આવે ત્યારે એને મહત્તત્વ કહેવાય છે. એટલે અવ્યક્ત એટલે પ્રકૃતિના 3 ગુણો જે છે વ્યક્ત અવસ્થામાં હજી આવ્યા નથી. હજી જસ્ટ સૃષ્ટિનું સર્જન કર્યું છે, અને એ બેલેન્સ અવસ્થામાં જ્યારે હોય ત્યારે અવ્યક્ત કહેવાય.
સત્વ, રજ અને તમ 33%, 33%, 33%. જેવું એમાં હલચલ ચાલુ થાય એટલે એમાં ઇમ્બેલેન્સ પૂરું. પછી કોઈ દિવસે બેલેન્સ ના થાય, બરાબર છે. પછી પાછો પ્રલય થાય ત્યારે થાય. એટલે એ અવ્યક્ત જેના દ્વારા આ બને છે આખું સર્જન, બરાબર, કે જે આપણા અંદર પણ છે. એટલા માટે ભગવાન આપણા શરીરના કમ્પોઝિશન વિશે સમજાવે છે. હવે આ 24 તત્વો આપણે જાણીએ, આના પછી ઈચ્છા, દ્વેષ, સુખ અને દુઃખ, સંઘાત, બરાબર, આ જે કઈ છે ને એને વિકાર કીધા છે, એને કાર્યક્ષેત્રના વિકાર કીધા છે. આ પંચમહાભૂતની અભિવ્યક્તિ પણ કહેવાય. આ શરીરમાં 5 મહાભૂતની અભિવ્યક્તિ કઈ રીતના થાય? ઈચ્છા દ્વારા થાય, સુખ દ્વારા થાય, દુઃખ દ્વારા થાય, દ્વેષ કરીને થાય ને, બરાબર. અને છેલ્લે ચેતના અને ધૈર્ય છે, બરાબર. તો એ સૂક્ષ્મ આપણા શરીરમાં રહેલી ચેતના, ધૈર્ય, બરાબર. તો આના વિશે જે જાણીએ, બરાબર, ખૂબ જ ડિટેલમાં, તો વેદાંત સૂત્ર આપણે વાંચવું પડે તો આપણે હજી આપણે આ કન્સેપ્ટ એકદમ ક્લિયર થાય, બરાબર. આપણે અત્યારે એટલું જાણી લેવાનું છે કે ક્ષેત્ર અને ક્ષેત્રજ્ઞ એટલે શું છે ને આપણું શરીર કયા 24 તત્વોનું બનેલું છે. આના વિશે બેઝિક માહિતી આપણા પાસે હોય એટલે આપણું કામ છે ચાલી જાય છે, બરાબર. અહીંયા મેં તમને સમજાવ્યું એના વિશેની બધી ચર્ચાઓ છે. જો અહીંયા 5 મહાન તત્વો એટલે કે મહત તત્વો, 5 ઇન્દ્રિય વિષયો, મન, એના વિશેની વાત છે, બરાબર. અને છેલ્લે પ્રભુપાદજી ભાવાર્થમાં આ બધું સમજાવીને શરીરના 6 ફેરફારો વિશે સમજાવે છે કે જન્મ થાય પછી શરીર છે એ મોટું થાય, વિકસે, આડ પેદાશો, ધીમે ધીમે એનો ક્ષય થાય અને છેલ્લે મૃત્યુ થાય. આવા આ 24 તત્વોના કારણે શરીરમાં 6 પરિવર્તનો આવે છે. હવે આ 8 થી લઈને જે 12 શ્લોક છે ને એ ખરેખર જ્ઞાનની વ્યાખ્યા ભગવાન આપે છે. અને બીજી રીતના હું તમને કહું તો આગળ ભગવાને કીધું ને તેસામ અહમ સમુદ્રતા મૃત્યુ સંસાર સાગરાત, કે ભાઈ હું પર્સનલી વ્યક્તિગત રીતના દરેક જીવને આ મૃત્યુ સંસાર સાગર માંથી બહાર કાઢું છું. ભગવાને કીધું ને આપણને 12મા અધ્યાયના 7મા શ્લોકમાં. તો કઈ રીતના કાઢે છે? તો કે આ 8 થી લઈને 12 શ્લોક રહ્યા ને એના માટેના છે. 8 થી લઈને 12 શ્લોકની અંદર ટોટલ 20 ગુણોની ચર્ચા કરવામાં આવે છે, 20, બરાબર, કે જે માયામાંથી બહાર નીકળવા માટેના રસ્તા છે, જે ખરેખર જ્ઞાન છે. જ્ઞાનની જે વ્યાખ્યા છે એ અહીંયા છે, બરાબર. અને માયામાંથી છૂટવાનું, ભૌતિક જગતમાંથી છૂટવાનું એ રસ્તો છે. હવે આ જે 24 તત્વો છે ને એમાં એક સૌથી મહત્વનો એક જે છે ને ગુણ એ અહીંયા છે 10મા અધ્યાય 11મા શ્લોકનું પહેલું પદ, મયી ચ અનન્ય યોગેન ભક્તિર અવ્યભિચારિણી. ભગવાન કહે છે કે અનન્ય હોવી જોઈએ ભક્તિ, અને બીજો શબ્દ છે અવ્યભિચારિણી ભક્તિ હોવી જોઈએ. અનન્ય યોગેન, ભગવાનની ભક્તિ કેવી હોવી જોઈએ? અનન્ય, મિશ્ર નહીં. આપણું બધું કેવું હોય છે? મિશ્ર. મને તો આમાંય શ્રદ્ધા છે, મને આમાંય શ્રદ્ધા છે, મને આમાંય શ્રદ્ધા છે. અહીંયા માનતા પૂરી કરે તો આપણે ત્યાં ચાલીને જવાનું. અચ્છા, એ માનતા પૂરી નથી કરતા, પછી કોઈ મિત્ર એમ કે ઓલા બીજા માતાજી રહ્યા ને ફટાફટ માનતા પૂરી કરે છે, તો કે હવે ત્યાં ચાલીને જવાનું. કોઈ આપણને આવીને એમ કે ના ઓલા પીર બાબા રહ્યા ને એનું જોરદાર કામ છે, મેં માનતા મારી હતી તરત મારી માનતા પૂરી, તો આપણે તો ત્યાંય ફાફા મારવા માંડીએ. પણ ભગવદ ગીતા બરાબર વાંચીએ તો ભગવાન ભગવદ ગીતામાં બહુ ક્લિયરલી કહે છે કે તમારી શ્રદ્ધા ગમે ત્યાં સ્થિત થતી હોય ને, કોઈ કબરમાં પણ શ્રદ્ધા સ્થિત થતી હોય, એ શ્રદ્ધાને સ્થિત કરવા વાળા કૃષ્ણ છે. તમને કોઈ જગ્યાએથી તમારી માનતા પૂરી થાય છે આવું જણાતું હોય ને, તો ભગવાન ક્લિયર કટ ભગવદ ગીતામાં કહે છે કે બધું હું કરું છું. તમને એમ લાગે કે કોઈ કુળદેવી માનતા પૂરી કરી રહ્યા છે, કોઈ દેવી દેવતા માનતા પૂરી કરી રહ્યા છે, કોઈ કબરમાંથી બેઠા કોઈ પીર ફકીર તમારી માનતા પૂરી કરી રહ્યા છે, તો ભગવાન કહે છે કે મારા સિવાય તમારી માનતા, તમારી જરૂરિયાતો કોઈ પૂરી કરી શકતું નથી. ભગવદ ગીતામાં 2 શ્લોક છે, નંબર હું ભૂલી ગયો છું, યાદ આવે એટલે તમને કહીશ. 2 શ્લોક છે કે શ્રદ્ધા સ્થિર હું કરું છું અને જરૂરિયાતો માનતા બધી હું પૂર્ણ કરું છું. ઓકે, તો આ બધા જે ગુણો છે એમાં સૌથી ઇમ્પોર્ટન્ટ છે અનન્ય યોગેન. અને આ જો ના હોય ને તો બાકી બધું શૂન્ય છે, અને આ હોય ને તો બાકીના 19 તો ઓટોમેટિક આવશે. અનન્ય ભક્તિ હશે ને તો 19 ગુણો એની મેળે ડેવલપ થશે. બીજો એક એવો જ મહત્વનો જે ગુણ છે ને, બરાબર, એ આની અંદર ગુરુ પદાશ્રયની વાત છે. ભગવાન
આચાર્યોપાસનમ. જો પેલા શ્લોકના 3જા પદની અંદર આપેલું છે આચાર્યોપાસનમ, કે આચાર્યના શરણે જવું, ગુરુના શરણે જવું અને દીક્ષા લેવી. ભગવાન સ્વયં કહે છે કે દીક્ષા લેવી જ જોઈએ. બરાબર, એ પણ બહુ મહત્વનું. આ 2 ગુણ હોય તો બાકીના ગુણ એની મેળે આવે. તો એક એક ગુણની આપણે ચર્ચા કરીએ તો પેલો ગુણ જે છે ને એ અમાનિત્વમ, એટલે કે વિનમ્રતા. વિનમ્રતા એટલે એમાં સન્માનની કોઈ કામના ના હોય. ભગવાનના ભક્ત હોય ને એકદમ વિનમ્ર હોય. માન સન્માનની, માન અપમાનની એનાથી કોઈ ફેર પડતો નથી. એટલે ઘણી વખત તમે જોયું હશે ઇસ્કોન ની અંદર છે ને ભાઈ સાયલું ઓઢાડવાની, હાર તોરા કરવાનો ટ્રેન્ડ જોવા મળતો નથી. બીજા બધા સંપ્રદાયોમાં સ્ટેજ ઉપર બોલાવી અને થોડુંક કઈક ડોનેશન દાન આપ્યું હોય ને તો બોલાવે, સન્માન કરે, હાર તોરા કરે, આવું બધું કરતા હોય. ઇસ્કોનમાં જનરલી આ ટ્રેન્ડ જોવા મળતો નથી. તો ઘણા બધા આવે, બરાબર, આવે ને આવું એને માન સન્માન ના મળે ને એટલે બીજા ખોટા સંપ્રદાય, ખોટા સમુદાયમાં જોડાઈ જાય, જ્યાં એની વાહ કરવામાં આવે. બરાબર ને, જનરલી અહીં કોઈની વાહ કરવામાં નથી આવતી. શું કામ? તો કે આપણે બધા દાસ છીએ. અને બીજું, વાહ કરવાથી સામેવાળી વ્યક્તિનો ઘમંડ વધે, અહંકાર વધે. હવે અહંકાર વશ થયેલું દાન હોય તો એ તો બાંધે છે. તો કોઈ દિવસ ભગવાનના ભક્તો એવું નથી ઈચ્છતા કે એક પણ જીવ અહીંયા ફસાઈ જાય કર્મના બંધનમાં. એટલા માટે પણ આપણામાં એ ટ્રેન્ડ જોવા નથી મળતો. બરાબર, વિનમ્રતા બહુ જરૂરી છે. બરાબર, એક જયાનંદ પ્રભુની તમે કદાચ વાત સાંભળ્યું. શીલ પ્રભુપાદજીના એકદમ શરૂઆતના શિષ્ય, જયારે શીલ પ્રભુપાદજી લોસ એન્જલસ અમેરિકામાં હતા, આઈ થિંક ત્યારની વાત છે, તો જયાનંદ પ્રભુ અમને મળવા આવ્યા. એની વિનમ્રતા વિશેની આપણે વાત કરીએ. શીલ પ્રભુપાદજીના જે ડિસાઇપલ્સ બધા કેટલા વિનમ્ર, બધા જ વિનમ્ર છે. એમાંના એક જયાનંદ પ્રભુ, બરાબર, એમની આપણે ચર્ચા કરીએ. તો મોસ્ટ સિનિયર ડિવોટીઝ હતા લોસ એન્જલસ ની અંદર, બરાબર, શરૂઆતમાં. અને રથયાત્રા ના કિંગ તરીકે ઓળખાતા એ, બરાબર. તો એની નીચે ડિવોટી આવે ને બીજા આપણા જેવા નાના નાના નવોદિત, તો એને પણ એટલી રિસ્પેક્ટ આપે ને પોતાને એકદમ પતિત સમજે. હવે એક વખત થયું એવું કે જયાનંદ પ્રભુની સેવા શું હતી? મંદિરની બધી જ સેવા પોતે કરતા. એમાંની એક સેવા એ પણ હતી કે કચરા પેટીઓ બધી સાફ કરવી, કચરા પેટીઓ ખાલી કરવી અને એને યોગ્ય જગ્યાએ પાછી મૂકવી. આપણા જેવો કોઈક નવો ભક્ત મંદિરમાં ગયો હશે, જયાનંદ પ્રભુને ઓળખતા નહીં હોય, બરાબર ને, એટલે વાત થઈ અને શીલ પ્રભુપાદજીને મળ્યા છે તો કે ભાઈ આ કચરા પેટીની સેવા છે, કરો. તો આપણા જેવા નવોદિત ભક્ત જોડાઈ ગયા. સેવા કોની હતી? જયાનંદ પ્રભુની. જયાનંદ પ્રભુ સેવા કરતા હતા અને સાથે આપણા જેવા નવોદિત જોડાઈ ગયા અને જોયું કે આ એ સેવા કરે છે. પછી ઓલા શું વિચારે ખબર છે? એ તમે વિચાર કરો કે આઈનો એ કે સ્વીપર છે ને એના ઉપર એ ભગવાનની કેટલી બધી કૃપા છે, કેટલો બધો વિનમ્ર છે. આઈનો સ્વીપર છે. એ સ્વીપર કોણ હતા? જયાનંદ પ્રભુ હતા. જયાનંદ પ્રભુ સ્વયં કચરા પેટી સાફ કરતા, કચરા પેટી અંદર ક્લીન સાફ કરે, બધું સરસ ગોઠવે ભગવાન માટે. આ એની વિનમ્રતા છે ભગવાનના ભક્તોની, બરાબર. સ્વયં ભગવાનના મહાન મહાન ભક્તો છે, એ બધા ટોયલેટ પણ સાફ કરતા, બ્રહ્મચારીઓનું ટોયલેટ સાફ કરતા, બરાબર. બહુ બધા દાખલાઓ છે. વિનમ્ર હોવું ખૂબ જરૂરી છે. આની ચર્ચા એક એક ગુણની ચર્ચા કરીએ ને તો એક એક ગુણ ઉપર આખો એક એક લેક્ચર જોઈએ. જો બધા એમના ભક્તોની આપણે ચર્ચા કરીએ તો આગળ દંભ વિહીનતા. દંભ એટલે દેખાડો ના કરવો, નિરભિમાન, બરાબર. જો દંભ એટલે દેખાડો કરવો, જે નથી ને એનો દેખાડો કરવો. આપણે બહુ જ્ઞાનની નથી પણ બહુ જ્ઞાનનો દેખાડો કરવો, દંભ કહેવાય. જો ભગવાન છે ને એ નથી આવડતું ને તો ભગવાન આપે છે, નથી આવડતું તો ભગવાન આપે છે. પણ ભગવાન છે ને કપટીને ક્યારે માફ નથી કરતા. કપટી એટલે કે છે નહીં ને દેખાડવું ને એને કહેવાય કપટી. સંસારમાં આવા બહુ બધા કપટીઓ જોવા મળે છે અત્યારે આપણને, બરાબર. એમની પાસે ખરેખર તત્વજ્ઞાનનું જ્ઞાન નથી પણ મોટા મોટા સ્ટેજ શો, સ્ટેજ ઉપર વ્યાસાસન ઉપર બેઠા બેઠા એવું જ્ઞાન પ્રદાન કરતા હોય. આ બધા રસ્તાઓ વૃંદાવન જાય છે, જેની પૂજા કરો એ બધું એક જ છે. હવે એને એક ખબર જ નથી બ્રહ્મા વિષ્ણુ મહેશ કોણ છે, વિષ્ણુજી કોણ છે, 24 અવતારો શું છે, કોણ છે, કૃષ્ણ સ્વયં કોણ છે, આ કઈ ખબર નથી. તમે ડિટેલમાં જાણવા જો તમારા પાસે વધારે નોલેજ હોય, મારી ગેરંટી છે. જે લોકો લેવલ 2 કરીને સામે બેઠા હોય એમની પાસે વધારે નોલેજ હોય છે. આવા બધા પ્રચાર કરતા. દંભ, દેખાડો, અહિંસા. અહિંસાની 2 વ્યાખ્યા. એક તો સરળ, તો કે કોઈ પણ જીવની હત્યા કરવી નહીં. અને બીજું, તમને કૃષ્ણ ભાવના મૃતનું જ્ઞાન પ્રાપ્ત થયું છે ને તો તમારે બીજાને આપવું જોઈએ. ના આપો તો એ હિંસા છે.
આ શીલ પ્રભુપાદજીએ વ્યાખ્યા આપેલી છે, બરાબર ને? જ્ઞાન ફેલાવવું જોઈએ. પછી સહિષ્ણુતા, સહન શક્તિ હોવી જોઈએ. આધ્યાત્મિકતામાં આગળ વધવું હોય ને તો પછી અનાદર થાય, અપમાન થાય, આ સહન કરતા શીખવું પડશે. અને આનું બેસ્ટ એક્ઝામ્પલ અને બેસ્ટ એક્સપિરિયન્સ લેવો હોય તો બુક ડિસ્ટ્રીબ્યુશનમાં જવાનું, હાથમાં 5 ભગવદ્ ગીતા લઈને નીકળી જવાનું રોડ ઉપર. સવારથી લઈને સાંજ સુધીમાં બધો તમારો અહંકાર છે ને એમ નીચે પડી જશે, તળિયે આવી જશે. એક જ દિવસમાં મારી ચેલેન્જ છે તમને. તમે ગમે એટલા મોટા ડોક્ટર હશો, એન્જિનિયર હશો, ગમે એટલી ઊંચી પોસ્ટ ઉપર હશો, ગમે એટલા ધનાઢ્ય હશો, એક દિવસ ખાલી નીકળી જાવ બુક લઈને, ખબર પડશે કે સહિષ્ણુતા એટલે શું છે. ખાલી વાતો થાય, તૃણાદપી સુનિચેન તરોરપી સહિષ્ણુના. શિક્ષાષ્ટકમાં બોલીએ તો છીએ રોજ સવારે મંગળા આરતી પછી, પણ એ તૃણાદપી સુનિચેન તરોરપી સહિષ્ણુના, વૃક્ષ જેટલું સહિષ્ણુ થવું, પથ્થર મારીએ તો પણ ફળ આપે એને કહેવાય વૃક્ષ. આજે થાવું બહુ અઘરું છે. સમાજમાં બુક લઈને જાય અને જયારે કઈક બોલવા માંડે આપણા વિરોધમાં, અને ત્યારે પણ એને એકદમ વિનમ્ર થઈને જવાબ આપવો ખૂબ અઘરું છે. સહિષ્ણુતા. આગળ છે એનું બેસ્ટ એક્ઝામ્પલ પ્રહલાદ મહારાજ. 5 વર્ષના હતા પ્રહલાદ મહારાજ, કેટલા સહન કેટલું કર્યું એમને, બરાબર. પછી સહિષ્ણુતા, પછી સરળતા. સરળતા એટલે સાદા, અંદર ને બહાર સેમ છે. ભક્તિ માટે આ ગુણ છે ને બહુ ઇમ્પોર્ટન્ટ છે. આ ગુણ છે ને માતાજીઓમાં બહુ જોવા મળે. સરળ. અહીંથી આપણે એમ કહી દઈએ કૃષ્ણ છે, ભગવાન છે, આ કીધું છે, પ્રભુજી કે છે ને બરાબર જ છે. પ્રભુજી આટલું બધું વાંચ્યું છે તો એને કઈક વાંચીને જ કેતા હશે, બરાબર છે. પણ તમે માતાજીને કયો તો માની લે, પણ પ્રભુજીને કયો તો પ્રભુજી તરત કે હા હા બરાબર, મને રેફરન્સ આપો ભાઈ. ક્યાં લખ્યું છે કૃષ્ણ છે, ભગવાન છે? ક્યાં લખ્યું છે ભોગ ધરાવવા જોઈએ? ક્યાં લખ્યું છે ડુંગળી લસણ ના ખાવા જોઈએ? આજે પ્રભુજીનો નેચરલ સ્વભાવ છે. તો સરળતા. અને પછી જો સદગુરુનો આશ્રય લેવાનું, ભગવાન સ્વયં કે છે ગુરુ આશ્રય જવું જોઈએ. 4.34 માં કીધું હતું ને, તદ્વિધિ પ્રણિપાતેન પરિપ્રશ્નેન સેવયા ઉપદેક્ષ્યંતિ તે જ્ઞાનમ જ્ઞાનીન તત્વદર્શીને. ગુરુના શરણે જવું જોઈએ. આને જ્ઞાન કીધું છે. હા, તમારી સામે કોઈ વ્યક્તિ આવે ને એમ કે હું બહુ જ્ઞાની છું, તો એને પૂછવાનું કે 4 પરંપરામાંની કઈ પરંપરામાં તમે આવો છો? તમારા ગુરુનું નામ શું છે? તમે અનન્ય ભક્તિમાં છો? વિનમ્રતા તમને લાગે છે એનામાં? તો સમજવાનું કે વ્યક્તિ જ્ઞાની છે. પછી પવિત્રતા, સૂચિ. 2 પ્રકારની પવિત્રતા હોય, આંતરિક અને બાહ્ય. આંતરિક જપ દ્વારા થાય, બાહ્ય સ્નાન દ્વારા થાય, બ્રશ કરવાથી. જે કઈ બાહ્ય સૂચિ, તમને બધા સમજી ગયા છો. લેવલ 1 ના ટોપિક છે એટલે હું ડિટેલમાં નથી જતો. પછી સ્થિરતા, દ્રઢ નિશ્ચય. દ્રઢ, આપણે તો લેવલ 2 ગમે એમ કરીને કરવું જ છે. આને કહેવાય સ્થિરતા. આધ્યાત્મિકતામાં આગળ વધવું હોય ને તો ગંભીરતા બહુ જરૂરી છે. રમત રમતમાં ભગવદ્ ગીતા સમજી શકાતી નથી. ઘણા બધા લેવલ 1 કરવા માટે આવે, પણ લેવલ 2 માં અપગ્રેડ થતા પાર્ટિસિપન્ટ કેટલા? બહુ ઓછા હોય છે. બધી બેચો મળીને 12, 15, 20 પાર્ટિસિપન્ટ અપગ્રેડ થાય. બાકી બધી બેચો મળીને પાર્ટિસિપન્ટ હોય 300 જેટલા, 250, 300 પાર્ટિસિપન્ટ હોય, પણ એમાંથી માંડ 20 જણા છે લેવલ 2 માં અપગ્રેડ થતા હોય છે, બરાબર. કારણ કે સ્થિરતા નથી. સ્થિરતા છે, ભગવાન પોતે કે છે કે જ્ઞાન અથવા તો દૈવી ગુણ છે, બરાબર. આગળ કીધું છે આત્મ સંયમ, ઇન્દ્રિય ઉપરનો કંટ્રોલ, બરાબર. પછી ઇન્દ્રિય તૃપ્તિના વિષયોનો ત્યાગ. આ બહુ અઘરું છે. ઇન્દ્રિય તૃપ્તિના વિષયોનો ત્યાગ. આપણાથી સામાન્ય ડુંગળી નથી છૂટતી ને ભાઈ, તમે ઇન્દ્રિય તૃપ્તિના વિષયોનો ત્યાગની વાત કરો છો પ્રભુજી? હા, સામાન્ય લસણ ડુંગળી નથી છૂટતા ને, બહુ અઘરું છે. અને એમાં સૌથી અઘરી કોઈ ઇન્દ્રિય હોય ને તો જીભ છે. એટલા માટે જ આપણો જે મંત્ર છે ને, મહાપ્રસાદે ગોવિંદે નામ બ્રહ્મની વૈષ્ણવે સ્વ અલ્પ પુણ્યમ વતમ રાજન વિશ્વાસો નિવજાયતે શરીર અવિદ્યા જાલ જડેન્દ્રિય તાહે કાલ જીવે ફેલે વિષય સાગરે તાર મધ્યે જીહવા અતિ જીહવા. બહુ અઘરું છે. જીહવાને જીતવી ને 2 રીતના અઘરી છે. ટેસ્ટની દ્રષ્ટિએ, વાણીની દ્રષ્ટિએ બહુ અઘરી છે. એટલા માટે પ્રસાદનું બહુ મહત્વ છે. પ્રસાદ જેમ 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 લેશો ને તો આ જીહવા નામની ઇન્દ્રિયને જીતી શકાય છે. તો ઇન્દ્રિય વિષયોનો ત્યાગ, મિથ્યા અહંકારનો અભાવ. હમણાં જ આના વિશે આપણે ચર્ચા થઈ ગઈ.
ટ્રુ ઈગો, ફોલ્સ ઈગો. પછી જન્મ મૃત્યુ જરા વ્યાધિના અનિષ્ટની અનુભૂતિ, જન્મ મૃત્યુ જરા વ્યાધિર દુઃખ દોષાનું દર્શનમ. જન્મ મૃત્યુ જરા વ્યાધિમાં દુઃખ છે એની અનુભૂતિ થવી જોઈએ. જન્મમાં કેટલું બધું દુઃખ છે તો આપણને યાદ નથી, કૃષ્ણ કૃપાથી આપણને. બરાબર. બીમારીમાં કેટલું દુઃખ છે, ઘડપણમાં કેટલું દુઃખ છે, મૃત્યુમાં કેટલું દુઃખ છે. ગરુડ પુરાણમાં લખેલું 40,000 વીંછીઓ એક સાથે કરડે ને ત્યારે આત્મા બહાર નીકળે છે. સરળ નથી. જયારે યમદૂતો આવશે ને યમપાસ ફેંકે છે, યમપાસ ફેંકે છે, અને જ્યારે આત્મા અને સોફ્ટવેર એને આ હાર્ડવેર થી જુદો કરે છે, એ પ્રક્રિયા, એ પ્રોસેસ ખૂબ જ પીડાદાયક છે. ગરુડ પુરાણમાં ડિટેલમાં વર્ણન છે. ભાગવતમમાં 28 પ્રકારના નર્કનું વર્ણન છે. એ વાંચીએ તો આપણને તાવ આવી જાય, એટલું જોરદાર ભયંકર વર્ણન આપેલું છે. તો આની અંદર દુઃખ છે. કહેવાનો મતલબ છે કે આ ચારે વસ્તુમાં દુઃખ જોવાનું. પછી વૈરાગ્ય. વૈરાગ્ય એટલે શું? છોડી દેવાનું, બાવા બની જવાનું? ના, જે કઈ છે કૃષ્ણ માટે વાપરવાનું. આપણું કઈ છે જ નહીં તો છોડવાનું શેનું ભાઈ? ત્યાગ શેનું કરવાનું? તમારું મારું કઈ નથી, બધું ના માલિક કોણ છે? કૃષ્ણ છે. આગળ બાળકો, પત્ની, ઘર તથા અન્ય વસ્તુઓની મમતામાંથી મુક્તિ. કહી દીધું ભગવાને 8 થી 12 માં. 8 થી બાળકો, પત્ની, ઘર સાથે મારે કાંઈ લેવા દેવા નથી. લાવો થેલો, નાખું ખંભે, હું જાઉં છું વૃંદાવન. કા ભગવાને કીધું છે બાળકો, પત્ની આપણે કઈ લેવા દેવા નથી. આપણે જાય છે ઋષિકેશ, આપણે કઈ લેવા દેવા નથી. મમતામાંથી મુક્તિ કહી દીધી છે. એવું નથી. ભગવદ ગીતામાં ભગવાન એવું કહેતા નથી. ભગવાન બહુ ક્લિયરલી કે છે, બરાબર, મમતામાંથી મુક્તિ એટલે ખોટી આસક્તિમાંથી મુક્તિ. સ્નેહ કરવાનો છે, જરૂરી જે કઈ પ્રેમ છે આપવાનો છે, બરાબર. એની જે કઈ જરૂરિયાતો છે પૂર્ણ કરવાની છે, ને એ બધાને કૃષ્ણ ભાવના મૃતમાં લઈ આવવાની જવાબદારી તમારી ને મારી છે. તમારા માતા પિતા, બાળકો, પતિ, પત્ની, વોટેવર બધાને લઈ જવાના છે. હા, એ એક ઉલ્લેખ શાસ્ત્રમાં જરૂર છે કે ફેમિલી બિલકુલ અનુકૂળ ના હોય ભક્તિમાં, ખૂબ જ પ્રયત્ન કરવા છતાં, ખૂબ જ પ્રયત્ન કરવા છતાં, ખૂબ જ પ્રયત્ન કરવા છતાં, તો ત્યાગ કરી દેવાનું, તો છોડીને જવાનો ઉલ્લેખ છે શાસ્ત્રમાં. વૃંદાવન જતું રહેવાનું બધું છોડીને. પણ જનરલી થઈ જાય છે. ધીમે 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 પ્રયત્ન કરીએ તો વાંધો આવતો નથી. અનુકૂળ તથા પ્રતિકૂળ ઘટનાઓ પ્રતિ સંભાવ. ભક્તિમાં જે અનુકૂળ છે ને એ અનુકૂળ, અને ભક્તિમાં જે પ્રતિકૂળ છે પ્રતિકૂળ. બાકી તો મારા જીવનમાં જે પ્રતિકૂળ આવે છે તો મારા કર્મ મુજબ છે, બરાબર. આગળ મારા પ્રત્યે નિરંતર અનન્ય ભક્તિ ભાવ. ભગવાન અહીંયા અનન્ય ભક્તિની વાત કરે છે. ખરેખર જ્ઞાની કોણ છે? જે ભગવાનની અનન્ય ભક્તિમાં જે ડૂબેલો હોય ને એને કહેવાય જ્ઞાની. અનન્ય, બીજા કોઈની નહીં એવી ભક્તિ એટલે કહેવાય અનન્ય ભક્તિ, બરાબર. એકાંતવાસની ઈચ્છા. એકાંતવાસની ઈચ્છા એટલે એવું નહીં કે જંગલમાં વહી જવાનું, પણ ફ્રી ફ્રોમ બેડ એસોસિએશન, ખરાબ એસોસિએશન થી દૂર જવું, એને કહેવાય એકાંતવાસની ઈચ્છા. સામાન્ય જન સમૂહથી અલિપ્ત થવું. મેં તમને કીધું મટીરિયલિસ્ટિક માણસોથી દૂર રહેવું, અને આત્મ સાક્ષાત્કારના મહત્વનો સ્વીકાર કરવો, અને પરમ બ્રહ્મની તાત્વિક શોધ કરવાની. ભગવાન અહીંયા ફરીથી એમ કે છે કે તત્વની રીતે મને જાણો. આગળ પણ કીધું 7મા અધ્યાયના 3જા શ્લોકમાં, બરાબર. અહીંયા ફરીથી કે છે તત્વતઃ. ઘણા બધા એમ કે ને અમે તો યાદવ છીએ એટલે અમારા ઈષ્ટદેવ કૃષ્ણ, અમે તો આયર છીએ એટલે અમારા ઈષ્ટદેવ કૃષ્ણ, અમે તો ગુજરાતી છીએ, અમે દ્વારકાધીશને પૂજીએ છીએ. હા, સાઉથ વાળા શું કે? તો કે બાલાજી, જય બાલાજી. એમ નહીં, તત્વતઃ જાણવાનું છે. ભાગવતમ વાંચવાનું છે, ભગવદ ગીતા વાંચવાની છે, કૃષ્ણને તત્વતઃ જાણવાના છે, તો જ પ્રેમ છે એ ડેવલપ થશે, બાકી નહીં થાય. બહુ અઘરું છે. એટલે ભગવાન સ્વયં કે છે મને તત્વતઃ જાણો. હવે 5 મિનિટનો આપણે નાનો એવો બ્રેક લઈ લઈએ, અને બ્રેકમાં કોઈ કીર્તન કરવું હોય તો તમે કીર્તન કરો, અને પછી 13મા શ્લોકથી હું આગળ વધું છું, બરાબર. અને એટેન્ડન્સની લિંક તમારા ચેટ બોક્સમાં આવી ગઈ છે. તમને બધાને વિનંતી છે કે એટેન્ડન્સ ભરી દેજો. ઓકે, તો બોલો કોને કીર્તન લેવું છે? પ્રભુજી હું લઈ શકું? લઈ લો, ચલો મહેતાનો ભજન લઈ લો. ચલો 10 ને 11 થઈ છે, 10 ને 15 16 ફિનિશ કરી દો. શ્યોર.
કન્ટિન્યુ માતાજી. સંભળાય છે પ્રભુજી, સંભળાય છે? નહીં, હવે આ બોલ્યા એ સંભળાણું, આગળ તો મને કાંઈ નથી સંભળાણું. જી પ્રભુજી. વૈષ્ણવજન તો તેને કહીએ છે, પીડ પરાઈ જાણે રે. વૈષ્ણવજન તો તેને કહીએ છે, પીડ પરાઈ જાણે રે. પર દુખે પર દુખે કાર કરે તોય મન અભિમાન આણે રે. વૈષ્ણવજન તો તેને સકળ લોકમાં સૌને વંદે, નિંદા વાચ કાચ મન નિશ્ચલ રાખે. વાચ કાચ મન નિશ્ચલ રાખે. ધન ધન જનની તેની રે. વૈષ્ણવજન તો તેને કહી. સમદૃષ્ટિને તૃષ્ણા ત્યાગી, પર સ્ત્રી જેને માતે. જીવા થકી સત્ય ન બોલે. જીવા થકી સત્ય ન બોલે. પરધન નવ ચાલે હાથ રે. વૈષ્ણવજન તો તેને રે કહી. મોહ માયા વ્યાપે નહીં જેને, દૃઢ વૈરાગ્ય જેના મન મારે. રામ નામ શું તાળી રે લાગી. રામ નામ શું તાળી રે લાગી. સકલ તીરથ તેના તન મારે. વૈષ્ણવજન તો તેને રે કહી. વણલોભીને કપટ રહિત છે, કામ રે. બણે નર સૈયો તેનું દર્શન કરતા. બણે નર સૈયો તેનું દર્શન કરતા. કુળ એકો તેર તાર્યા રે. વૈષ્ણવજન તો તેને રે કહીએ છે, પીડ પરાઈ જાણે રે. વૈષ્ણવજન તો તેને રે કહીએ. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ માતાજી, દંડવત પ્રણામ. ખૂબ સરસ હતું, ખૂબ સરસ. નરસિંહ મહેતા ના બધા ભજનો ખરેખર આપણે એક એક પદ સમજીએ ને તો એવું લાગે કે આખી ભગવદ ગીતાનો સાર આપેલો છે. જે દેવી ગુણોની આપણે ચર્ચા કરતા હોઈએ એ બધા એમના વર્ણવેલા છે. ભગવાન કહે છે ને દદામી બુદ્ધિ યોગમ. આજે એ જ પવિત્ર ભૂમિ ના દર્શન કરવાનો મને લાભ પ્રાપ્ત થયો હતો, જુનાગઢનો. આજે હું જુનાગઢ ગયો હતો. નરસિંહ મહેતાને ખૂબ જ યાદ કર્યા હતા આજે અમે ત્યાં. યસ, થેન્ક યુ માતાજી. સમય થઈ ગયો છે, આપણે આગળના શ્લોકમાં આગળ વધીએ. આઈ થિંક તમે બધા પણ ફ્રેશ થઈને આવી ગયા છો. તો આગળ 13 થી 18 જે કઈ શ્લોક છે એના વિશે, જ્ઞાન વિશે ભગવાન જવાબ આપવાના છે.
જે આપણે જો જ્ઞાનના ઉદ્દેશ્ય વિશે જવાબ આપવાનો છે. સોરી, જ્ઞાન વિશે આપણે જાણી લીધું છે. તો જ્ઞાનનો ઉદ્દેશ્ય શું છે? બરાબર, જ્ઞેય. જ્ઞેય એટલે શું છે? તો કે પરમાત્માને જાણવું, ભગવાનને જાણવા એટલે જ્ઞેય. એટલે ભગવાન કે છે આગળના શ્લોકમાં કે ભાઈ 13મા શ્લોકમાં કે હું જ્ઞેય વિશે કહીશ, અને જ્ઞેય વિશે તું જાણી લઈશ ને, તું બ્રહ્મનું નિત્ય આસ્વાદન કરીશ. બ્રહ્મનું નિત્ય આસ્વાદન, બરાબર, દિવ્ય આનંદની વાત છે અહીંયા. જો જયારે બ્રહ્મ શબ્દ આવે ને એટલે કન્ફ્યુઝ નહીં થઈ જવાનું. બ્રહ્મના અર્થ ઘણા બધા થાય. બ્રહ્મ એટલે ઓલું નિરાકાર બ્રહ્મ મગજમાં નહીં ઘૂસડી દેવાનું. દર વખતે બ્રહ્મનો અર્થ નિરાકાર બ્રહ્મ નથી થતો, બરાબર. બ્રહ્મ એટલે બધું જ કે જે ભગવાન સાથે જોડાયેલું છે, બધું જ બ્રહ્મ છે. બ્રહ્મ એટલે આત્માને પણ બ્રહ્મ કહેવાય, ભગવાન સાથે જોડાય અને જે આનંદ થાય એને પણ બ્રહ્મ કહેવાય. ભગવાનનું ધામ પણ બ્રહ્મ છે, ભગવાનના વસ્ત્ર પણ બ્રહ્મ છે, ભગવાનના ભક્તો પણ બ્રહ્મ સ્વરૂપ છે, બરાબર, દિવ્ય છે. દિવ્ય સ્થિતિ એટલે કે બ્રહ્મ. તો બ્રહ્મનું નિત્ય આસ્વાદન એટલે એ આનંદ છે જે પરમાનંદની વાત થાય છે. અને આ બ્રહ્મ, હવે અહીંયા આગળ બીજો બ્રહ્મ આવે ત્યારે ભગવાન કહે છે કે આ બ્રહ્મ એટલે કે આત્મા. અહીંયા અર્થ આપે છે ભગવાન આત્મા. અને આ આત્મા છે અનાદિ છે. આત્મા કોને આધીન છે? તો કે મારે આધીન છે. અને આ ભૌતિક જગતના કાર્યકારણથી પરે છે. એટલે આ શ્લોક એવું કહેવા માંગે છે, ખાલી આત્મા વિશે થોડું જાણી લઈએ ને, કે હું શરીર નથી, હું આત્મા છું, તોય આપણને બ્રહ્મનું નિત્ય આસ્વાદન થાય, તોય આપણને આનંદ આવે. ભગવાને સમજાવ્યા. હજી તો અહીંયા આગળનું પરમ બ્રહ્મની તો વાત જ નથી. પરમ બ્રહ્મ જાણી લઈએ તો કેટલો આનંદ આવે એ આગળ જોઈશું. પણ ખાલી એટલું જાણી લઈએ ને કે હું શરીર નથી, હું તો આત્મા છું, તો ભગવાન કહે છે બ્રહ્મનું નિત્ય આસ્વાદન થાય છે, બરાબર. ઓકે, જ્ઞેય, વિજ્ઞાન બ્રહ્મ અને આનંદ બ્રહ્મ. ઓકે, આની આપણે ચર્ચા કરી છે. જીવાત્મા અને પરમાત્માની જે એક્ઝેક્ટલી વાત છે. આગળ કે છે કે તેમના શ્રી હસ્ત, ચરણ, નેત્રો, મસ્તક તથા મુખ અને કર્ણો સર્વત્ર વ્યાપ્ત છે. ઘણા બધા આ શ્લોક વાંચે ને, 13.14મો શ્લોક, એટલે ઘણા બધા કહેવાતા વિદ્વાનો એવું કે છે કે આ આત્મા વિશેનું વર્ણન છે. કારણ કે અહીંયા શ્લોકની અંદર પરમાત્મા શબ્દ નથી. તો શીલ પ્રભુપાદ બહુ ક્લિયરલી કે છે કે આ ક્લિયર કટ આત્મા વિશે નથી. કારણ કે આત્માના શ્રી હસ્ત છે એ સર્વત્ર વ્યાપ્ત નથી. આપણા વ્યાપ્ત છે. અત્યારે તમારા હાથ તમારી પાસે જ છે, તમારા નેત્રો તમારી પાસે જ છે. તમે મારી ઘરે આવીને જોઈ શકવાના છો? એ તો આ જેટલું સ્ક્રીનમાં દેખાય એટલું, આના સિવાયનું કાંઈ ના દેખાય ને, બરાબર. તો આપણા નેત્રો, આપણા હાથ, આપણા ચરણ એ સર્વત્ર વ્યાપ્ત નથી. એટલે ભગવાન ક્લિયરલી કહે છે કે આ પરમાત્મા વિશે છે. આગળ આત્મા વિશે, અહીંયા પરમાત્મા વિશે છે, બરાબર. એટલે ભગવાન સર્વત્ર છે. એવું નહીં કે આ સૃષ્ટિનું સર્જન કરી દીધું ને પછી હવે સૃષ્ટિમાં શું ચાલે હવે એ કઈ ખબર નથી. સર્જન તો થતા થઈ ગયું, હવે અંદર જે કઈ થતું આપને કઈ ખબર નથી, એવું નહીં. ભગવાન સર્વત્ર છે, બધે જ છે, બરાબર, એકદમ ક્લિયર. જેમ સૂર્ય છે તો સૂર્ય એક જગ્યાએ છે, પણ છતાં એના કિરણોથી સર્વત્ર વ્યાપ્ત છે ને, બધી જગ્યાએ વ્યાપ્ત છે, બરાબર. ધારો કે અહીંયા સૂર્ય નથી તો બીજી ક્યાંક જગ્યાએ છે. અને ઇવન તમે બધાને પૂછો કે ભાઈ તમારે ત્યાં સૂર્ય છે, તો કે હા મારી ઉપર જ છે. આપણે શું કઈ, હા અમારે સૂર્ય છે, મારી ઉપર જ છે. આપણને એવું લાગે કે મારી ઉપર જ છે ને ઓલાની, પણ એ અલ્ટિમેટલી એક જ છે, બરાબર. એટલે એ રીતના પરમાત્મા તરીકે ભગવાન છે એ સર્વત્ર વ્યાપ્ત છે. અલગ અલગ જીવના હૃદયમાં છે, પણ એ એક જ છે, બરાબર. તો શ્રી હસ્ત, ભગવાનના ચરણ છે એ સર્વત્ર વ્યાપ્ત છે. નેત્ર સર્વત્ર વ્યાપ્ત છે. ભગવાનનું મુખ સર્વત્ર, જો એનું એવું ના હોત ને, બરાબર, અને ભગવાનના હસ્ત સર્વત્ર વ્યાપ્ત ના હોય ને, તો ભગવાન કઈ રીતના ગોલોક ધામમાં બેઠા બેઠા તમારો ભોગ તમારી ઘરે ખાવા આવી શકે? ભગવાન તો કે છે અસ્નામી પત્રમ પુષ્પમ ફલમ તોયમ યો મે ભક્ત્યા પ્રયચ્છતિ, કે છે ને કે કોઈ ભક્તિપૂર્વક મને ભોગ લગાડે તો હું તો જમું છું. જમવા માટે તેને આવવું પડે ને. ભલે કદાચ હાથથી ના જમે તો દ્રષ્ટિપાત કરવા આવવું પડે ને, દ્રષ્ટિપાત કરવા આવવું પડે તો આવવું તો પડે. તો ભગવાને કીધું છે હું સર્વત્ર વ્યાપ્ત છું, બરાબર. તો અહીં ભગવાન એની પુષ્ટિ આપે છે, બરાબર, સર્વત્ર વ્યાપ્ત છે. એ રીતે પરમાત્મા સર્વ વસ્તુઓમાં અવસ્થિત છે. શ્રીલ પ્રભુપાદજીનું જે અનુવાદ અને એનો જે ભાવાર્થ છે એકદમ ક્લિયર છે. તમે બીજાનું વાંચો ને તો તમને કન્ફ્યુઝનમાં મૂકી દેશે કે આત્મા વિશેનું છે,
કે આપણે આત્મા સર્વત્ર છીએ, આપણે પણ પરમાત્મા બની શકીએ છીએ, બરાબર. આગળ ઓકે, પરમાત્મા સર્વવ્યાપક છે અને અહીંયા આપણે વાત કરીએ શ્રીલ પ્રભુપાદજી આ વાતની સખત પુષ્ટિ કરે છે કે આ શ્લોક છે પરમાત્મા વિશે જ છે, આત્મા વિશે નથી, નથી ને નથી. પરમાત્મા સર્વ ઇન્દ્રિયોના આદિ સ્ત્રોત છે. તમારે મારી બધાની ઇન્દ્રિયોના સ્ત્રોત કોણ છે? ભગવાન સ્વયં. કારણ કે 7મા અધ્યાયમાં કીધું ને, પરા અને અપરા મારી બે શક્તિ છે, તે આપણે ત્યાં જ જાણી લીધું છે આના વિશે તો, બરાબર. છતાં એ ઇન્દ્રિય રહિત છે. ઘણા બધા આ શ્લોક વાંચે ને એટલે એમ કે જોયું ને કીધું ને ભગવાને ઇન્દ્રિય રહિત. ભગવાન નિરાકાર, ભગવાનને કોઈ ઇન્દ્રિય નથી, નિરાકાર છે. ભગવાનને આંખ નથી, ભગવાનને કાન નથી, ભગવાનને નાક નથી. કા લખ્યું છે સર્વેન્દ્રિય વિવર્જિતમ, ભગવાનને કોઈ ઇન્દ્રિય નથી. અરે આપણા જેવી ઇન્દ્રિય નથી, બરાબર સમજવું જોઈએ. ભગવાનના શુદ્ધ ભક્ત ના શ્રીમુખ થી સાંભળીએ ને તો ખબર પડે કે ઇન્દ્રિય નથી નો મતલબ શું છે. ઇન્દ્રિય રહિત છે એટલે કે આપણા જેવી ભૌતિક નથી ભાઈ. કે શરૂઆતમાં સારું સારું દેખાય અને જેવા 40-45 વર્ષ થાય તો કે બેતાળા આવી જાય, બરાબર. જેવા 50-55 ઉપર ગયા તો કે હવે તો કે મોતિયો આવી ગયો છે. આવું નથી ભાઈ. એની ઇન્દ્રિય આપણા જેવી નથી. આપણી ઇન્દ્રિય અને એની ઇન્દ્રિયમાં ફેર છે. તમે જોઈએ, તમે કોઈ દિવસ કૃષ્ણને જોયે છે ચશ્મા પહેરેલો ફોટો? કુરુક્ષેત્રની યુદ્ધ ભૂમિમાં કૃષ્ણજીની ઉંમર 85 થી લઈને 100 વર્ષની આસપાસની ઉંમર હતી. તમે જોયો જ ફોટો? ના ના, મોટી બધી દાઢી છે અને હાથમાં લાકડી છે અને અર્જુનને કે છે અર્જુન થોડોક ટેકો કરને ભાઈ ઉપર રથમાં ચડવા માટે. કાં તો કે ઉંમર થઈ ગઈ મારી, થોડોક ટેકો કરને ભાઈ ઉપર બેસવા માટે. આવું કે છે. એકદમ યંગ. આપણા જેવી ઇન્દ્રિય નથી. ઇન્દ્રિય રહિત છે મતલબ ભૌતિક ઇન્દ્રિયોથી રહિત છે. આપણી ઇન્દ્રિયો છે ને આવૃત છે. ભગવાનની ઇન્દ્રિયો દિવ્ય છે, નિર્ગુણ છે. નિર્ગુણ એટલે એવું નહીં કે ભગવાનમાં કોઈ ગુણ નથી. અરે સત્વરજતમ ગુણથી પરે છે એટલે નિર્ગુણ છે, બરાબર. બહુ ક્લિયરલી શ્વેતાસર ઉપનિષદમાં પણ લખ્યું છે, બરાબર. શ્વેતાસર ઉપનિષદનો રેફરન્સ પ્રભુપાદજી આપે છે ભાવાર્થમાં કે ભગવાનની જે ઇન્દ્રિય છે એ ભૌતિક દોષ વાળા નથી. આપણી ઇન્દ્રિય ભૌતિક દોષ વાળી છે, મેં તમને કીધું એમ, બરાબર. આપણું અને ભગવાનમાં તફાવત છે. તેઓ સર્વ જીવોના પાલન કરનાર છે. ભગવાન કેવા છે? બધા જીવોના પાલન કરનાર છે, બરાબર. હવે ઘણા બધા એમ કે ભાઈ ભગવાનને પગ નથી, તો ભગવાન કઈ રીતના અંતરિક્ષમાં પ્રવાસ કરી શકે? તો નરસિંહ મહેતાને મળવા કોણ આવ્યું હતું? ભગવાનના પગ નહોતા તો. ભગવાનને ઇન્દ્રિય, ભગવાનને આંખ નાક કાન નહોતું, તે આવ્યું હતું કોણ? શ્યામ સુંદર મુરલી મનોહર દ્વારકાધીશ ત્યાંથી આવ્યા હતા, હતું કોણ? એને તો આંખ નાક કાન બધું નરસિંહ મહેતાએ જોયું હતું. સંત બરાબર, સંત બોડાણાજીએ જોયું હતું. નરોત્તમદાસ ઠાકુરે જોયું છે. સદ ગોસ્વામી ગણે જોયું છે. ગોપાલ ભટ્ટ ગોસ્વામીએ જોયું છે. શ્રી પ્રભુપાદજીએ સ્વયં જોયેલું છે. ભગવાનને બધી ઇન્દ્રિયો છે, બરાબર. ભગવાન નિરાકાર નથી, બરાબર. કારણ કે ભગવાનને નેત્રો ના હોય ભગવાન જોવે કઈ રીતના, બરાબર. એક વખત એક ભક્ત છે, જનરલી મુસ્લિમની ફિલોસોફી છે ને એમાં પણ એવું છે કે ભગવાનને આંખ નાક કાન કઈ છે નહીં, બરાબર. તો ત્યાં આપણા એક ભક્ત છે ભગવદ ગીતા વાંચતા હતા, હાથમાં માળા હતી. તો ઓલા મુસ્લિમ પૂછે છે કે તમે આ ભગવદ ગીતા વાંચો છો, શું કરો છો? તો કે તમે કે ઇબાદત કરો છો કે નહીં અલ્લાહની? તો અમે પણ અમારા ભગવાનની પૂજા અર્ચનાને પ્રેમ કરીએ છીએ. તો કે શું આ ભગવાન જોવે છે? તો કે તમે ઇબાદત કરો તો તમે શું કરો છો? તો કે અમે પ્રાર્થના કરીએ છીએ, બોલીએ છીએ. અચ્છા, પ્રાર્થના કરો છો તો મતલબ સાંભળતા હશે ને અલ્લાહ? તો કે હા સાંભળતા. અચ્છા, સાંભળતા હશે તો ને કાન હશે કે નહીં? હા, એ તો કોઈ દી વિચાર્યું જ નહીં. કાન હોય તો જે સાંભળતા હોય ને. તમે દરગાહમાં જાઓ છો ને? તો કે હા. ચાદર ચડાવો છો ને? તો કે હા. ચાદર ચડાવો છો શું કામ? તો કે અલ્લાહ પ્રસન્ન થાય. કઈ રીતના? તો કે અલ્લાહને ખબર હોય. કઈ રીતના ખબર હોય? જોતા હશે તો ને. અચ્છા, જોતા હશે તો ને આંખ હશે કે નહીં? આંખ હશે તો જ જોતા હશે. કાન હશે તો તમારી ઇબાદત સાંભળતા હશે. આના ઉપરથી ખબર પડે ભગવાનને આંખ નાક કાન બધું છે. અલગ અલગ સંપ્રદાયમાં નામ જુદું છે. એમાં અલ્લાહ છે તો આમાં કૃષ્ણ છે, તફાવત કોઈ નથી. જે સૌથી બેસ્ટ ને સૌથી સારું નામ છે ભગવાન માટે વપરાય છે, બરાબર. અલ્લાહ એટલે પણ એનો અર્થ પણ અલ્લાહનો અર્થ પણ એ જ થાય છે કે સૌથી પરમ પુરુષ એટલે અલ્લાહ. એનો અર્થ એવો જ થાય છે, બરાબર. તો બધાના પાલન કરનાર છે, છતાં ભગવાન કેવા છે? અનાસક્ત છે. એવું નહીં. હા, આપણે તો બીજાને કહેવાય પાલન કરતા હોય,
આપણા છોકરાને પાલી પોસીને મોટો કરીએ પછી શું કરે? ઇજ્જત કરો મારી ઇજ્જત. ના, હું કહું એમ કરવું જોઈએ. કેમ મારી ઇજ્જત નથી કરતા? ભગવાન એવું કેવા આવે છે? ના ના, પાલી પોસીને મોટા કરે, ખવડાવે પીવડાવે, બધું આપે, છતાં આપણે તો ઇજ્જત કરતા જ નથી. આપણે તો ભગવાને નથી માનતા ને એને. આપણા બાપને આપણે બાપ નથી માનતા. હું તમને બહુ દેશી ભાષામાં કહું છું, બરાબર? તોય કૃષ્ણ દયાળુ છે. ભગવદ ગીતામાં તો બહુ ક્લિયર કે છે, અહમ બીજ પ્રદ પિતા, તમારો બધાનો પિતા છું. છતાં આપણે એને પિતા તરીકે ના સ્વીકારીએ અને બીજા કોઈકને પિતા કહેવા જઈએ તો આપણાથી મોટો કોઈ મૂર્ખ નથી. આપણા શાસ્ત્ર એકદમ દીવા જેવા છે. કેવા છે? શાસ્ત્રની અંદર રહેલા શ્લોકો શીલ પ્રભુપાદજી કે છે સૂર્ય સમાન છે. સૂર્ય સમાન છે એટલે સ્વતઃ પ્રકાશિત છે. એમાં મૂર્ખાઓની ટીકા ટિપ્પણીની જરૂર નથી. ભગવાનના શ્લોકો સ્વયં પ્રકાશિત છે. તમે વાંચો, ભગવાનના પરમ ભક્તોના મુખેથી વાંચો, તમને ખબર પડી જાય ભગવાન શું કહેવા માંગે છે. એમાં મૂર્ખાઓની ને અભક્તોને ટીકા ટિપ્પણીની જરૂર નથી. બરાબર? ભગવાન કે છે અનાસક્ત છું, પાલન કરું છું, મને કઈ આસક્તિ નથી. તેઓ પ્રકૃતિના ગુણોથી પરે છે, સત્વ રજ અને તમ આનાથી પરે, પરંતુ તે સાથે ભૌતિક પ્રકૃતિ પરે છે એટલે બરાબર ખાલી પરે છે તો કે ના, ગુણોના સ્વામી પણ છે. ભગવાન કેવા છે? ગુણાધીશ છે. ગુણાતીત પણ છે, ગુણાધીશ છે. અને આપણે કેવા છીએ? ગુણાધીન, આધીન. ગુણ ને આધીન. આપણે બધા ગુણને આધીન છે. માયા છે, ત્રણેય માયાદેવો આપણને કઠપૂતળીની જેમ ફેરવે છે, રમાડે છે. આગળ 16મા શ્લોકમાં કે છે પરમ સત્ય સ્થાવર તથા જંગમ સમસ્ત જીવોની અંદર તથા બહાર બે જગ્યાએ અવસ્થિત છે. પરમ સત્ય એટલે કોણ? ભગવાન સ્વયં. ભગવાન નારાયણ તરીકે, શિરોદક્ષય વિષ્ણુ તરીકે આપણા બધાની અંદર પણ છે અને આખું ભૌતિક જગતના કણ કણમાં પણ ભગવાન બિરાજમાન છે. એટલે અંદર પણ છે, બહાર પણ છે. તેઓ સૂક્ષ્મ હોવાના કારણે ભૌતિક ઇન્દ્રિયો દ્વારા જોઈ કે જાણી શકાતા નથી. હવે આત્માની સાઈઝ જ વાળના અગ્ર ભાગના 10,000માં ભાગની છે, તો પરમાત્માની સાઈઝ કેવડી હોય? કારણ કે પરમાત્મા આત્માની અંદર પણ પ્રવેશ કરે છે, તો પરમાત્માની સાઈઝ કેવડી હોય? બરાબર? તો આપણી ભૌતિક ઇન્દ્રિયથી ના જોઈ શકાય. એના માટે દિવ્ય ચક્ષુ હોય તો જાણી શકાય છે. અતિ દૂર હોવા છતાં સૌની નજીક પણ છે. ભગવાન અતિ દૂર ક્યાં છે? ગોલોક વૃંદાવન ધામ. અનંત ભૌતિક જગતના બ્રહ્માંડો અને એના પછી વિરાજ નદી એટલે કે કર્ણોદકશાહી સમુદ્ર અને એના પછી તો કે વૈકુંઠના અસંખ્ય ગ્રહો. એક ગ્રહ નથી વૈકુંઠમાં. વૈકુંઠમાં બહુ બધા ગ્રહ છે. નરસિંહદેવનું લોક છે, વામન દેવનું લોક છે, પરશુરામ ભગવાનનું લોક છે, રામચંદ્રજી, બધા અસંખ્ય લોક વૈકુંઠમાં. અને આ બધા વૈકુંઠના ગ્રહો પૂરા થાય, બરાબર, એ ગ્રહો પૂરા થયા પછી ઉપરની સાઈડમાં છેલ્લે ગોલોક વૃંદાવન ધામ આવે. તો અતિ દૂર છે આપણાથી, છતાં સૌની નજીક છે. કઈ રીતના? તો કે નારાયણ સ્વરૂપે આપણા બધાની હૃદયમાં પણ બેઠા છે. એટલે સૌથી દૂર પણ છે અને સૌથી નજીક પણ છે. કોણ સમજી શકે? તો કે ભક્ત્યાત્વ અનન્યા શક્ય. 11.54માં કીધું છે કે માત્ર મારા ભક્તો દ્વારા આ જાણી શકાશે અને સમજી શકાશે. પરમાત્મા સર્વ જીવોમાં વિભાજિત હોય ને, આગળ શું કે છે? પરમાત્મા સર્વ જીવોમાં વિભાજિત હોય એવું લાગે. આપણે એવું લાગે કે બધા એની અંદર પરમાત્મા જુદા જુદા છે, અલગ અલગ નજર આવે, પણ એવું છે નહીં. કદાપી વિભાજિત નથી. પરમાત્મા એક જ છે. તમારા અને મારા હૃદયમાં પરમાત્મા એક જ છે. સેમ પરમાત્મા છે તમારા અને મારા હૃદયમાં. તેઓ એક તરીકે જ સ્થિત છે. દરેક જીવના પાલન કરતા છે, છતાં તેઓ સર્વના સહારક છે, જન્મ આપનાર પણ છે. આપણને એમ થાય કે સર્જન કરનાર બ્રહ્માજી, બરાબર, સહારક શિવજી અને પાલન કરનાર વિષ્ણુ. પણ ભગવાન એમ કે છે કે બધું જ હું કરું છું. એક કહેવાય ને કે ગવર્નર જે સિસ્ટમ છે ને, એ ટાઈપની સિસ્ટમ છે કે એક બ્રહ્માંડ હોય ને એમાં 3 ગવર્નર હોય. 3 ગવર્નર. એમાં પહેલા ગવર્નર બ્રહ્માજી જે સૃષ્ટિનું સર્જન કરે, બીજા ગવર્નર છે વિષ્ણુજી જે પાલન કરતા છે, ત્રીજા ગવર્નર છે શિવજી. એક બ્રહ્માંડમાં આવા અનંત બ્રહ્માંડો છે. અનંત બ્રહ્માંડોની અંદર અનંત બ્રહ્માજી છે, અનંત વિષ્ણુજી છે અને અનંત શિવજી છે. બરાબર? આપણો જે ગોળો છે એના બ્રહ્માજી ચતુષ્મુખી છે. આના સિવાયના 10 મુખી, 100 મુખી, 1000 મુખી, કરોડો મુખી, અબજો મુખી પણ બ્રહ્માજી છે.
બરાબર. એટલે ભગવાન કે છે કે અનંત બ્રહ્માંડો છે એ બધા ની અંદર રહેલા જે 3 ગવર્નર છે એ અલ્ટિમેટલી મારે આધીન છે. બધાને સેવા હું જ આપું છું અને અલ્ટિમેટલી બીજું કોઈ નથી. મારામાંથી જ વિસ્તાર થતો જાય છે અને હું એને સેવા આપતો જાઉં છું. ભગવાન સમજાવે છે પાલન કરતા પણ એ છે, સહારક પણ એ છે અને જન્મદાતા પણ એ છે. બરાબર. એક જ પરમાત્મા છે. આપણે એવું લાગે જુદા જુદા છે પણ એક જ છે. છેલ્લો શ્લોક આપણે લઈ લઈએ પછી આપણે વિરામ લઈશું અને આવતીકાલે આપણે ફરીથી ચાલુ કરીએ. તો તેઓ સર્વ પ્રકાશમાન વસ્તુઓમાંના પ્રકાશના સ્ત્રોત છે. તેઓ ભૌતિક અંધકારથી પરે છે, પ્રકાશના સ્ત્રોત છે. સૂર્ય, ચંદ્ર, નક્ષત્રો ગમે તમને જેમાં પ્રકાશ તમને મળે છે બધાના પ્રકાશ આપવાની જે શક્તિ એને આપી રહ્યા છે ભગવાન સ્વયં છે. આગળ કીધું ને ભગવાને શું કીધું? ભગવાનના જે 15મા અધ્યાયમાં ભગવાન કહે છે કે ન તદ્ભાસતે સૂર્યો ન શશાંકો ન પાવક, કે ભાઈ મારા ધામની અંદર સૂર્ય ચંદ્રના પ્રકાશની જરૂર નથી, સ્વતઃ પ્રકાશિત છે. યત ગત્વા ન નિવર્તન્તે તદ્ધામમ પરમમ મમ. સૂર્ય ચંદ્રની જરૂર નથી. બરાબર. ભૌતિક જગતમાં અંધકાર છે, બે રીતના અંધકાર છે. એક તો પ્રકાશની દ્રષ્ટિએ અંધકાર છે અને બીજું જ્ઞાનની દ્રષ્ટિએ પણ અંધકાર છે. બરાબર. બેયની ખોટ ભગવાન પૂરી પાડે છે. પ્રકાશની દ્રષ્ટિએ અંધકારની ખોટ પૂરી પાડે છે સૂર્યનારાયણ દ્વારા અને જ્ઞાનની દ્રષ્ટિએ અંધકારની ખોટ પૂરી પાડે છે ભગવાન સ્વયં આવીને ભગવદ ગીતા આપીને. બરાબર. તો સર્વ પ્રકાશમાન વસ્તુઓના પ્રકાશના સ્ત્રોત ભગવાન સ્વયં છે. ભૌતિક અંધકારથી એ પરે છે, અગોચર છે. તેઓ જ્ઞાન છે, જ્ઞાનનો વિષય. જ્ઞાન કોણ છે? તો કે જ્ઞાન ભગવાન સ્વયં છે. અચ્છા, જ્ઞાનનો વિષય કે વિષય એ જ છે. અચ્છા, લક્ષ્ય કે લક્ષ્ય એ છે. વેદેશ્ચ સર્વેર અહમ એવ વેદ્યો વેદાંત વેદવિત એવ ચ અહમ. મને જ જાણવાનું છે ને ભાઈ. શ્રીમદ ભાગવતમમાં વારંવાર આવે છે. ભગવદ ગીતામાં પણ ભગવાન કહે છે કે આખા વેદોનો સાર શું છે? તો કે કૃષ્ણને જાણી લો ને. તમે બધા કૃષ્ણને જાણો છો ને મતલબ તમે વેદોના જ્ઞાતા છો. કેટલું સરળ છે. 4 વેદોને તમે બધા જ્ઞાતા છો. તમે કૃષ્ણને જાણી લીધું છે ને. જન્મ કર્મ ચમે દિવ્યમ, આ તમને ખ્યાલ આવી ગયો છે ને. તમે બધા વેદોના જ્ઞાતા છો. ભગવાન સ્વયં કે છે. કારણ કે જ્ઞાનનો વિષય એ છે, જ્ઞાનનું લક્ષ્ય પણ એ છે. બરાબર. સૌના હૃદયમાં સ્થિત છે. કોણ છે? તો કે હું જ છું. આગળ ક્લિયર કહી દેશે કે સૌના હૃદયમાં હું જ છું. બરાબર. તો આ સાથે આ શ્લોક સાથે આપણે વિરામ લઈએ અને આવતીકાલે ફરીથી આપણે સ્ટાર્ટ કરીશું. તમે બધાએ ખૂબ શાંતિપૂર્વક મને સાંભળ્યો. તમારો બધાનો હું આભારી છું. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્ય એવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો. હરે કૃષ્ણ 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 હરે હરે, રામ રામ હરે હરે. હરે રામ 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 હરે હરે. હરે કૃષ્ણ.